માતા પિતાએ પોતાના સંતાનને નામે બક્ષિસ કરી હોય અને પછી પુત્ર તેની પત્નીના કહેવાથી માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો એ બક્ષિસ પાછી મળી શકે છે. એવા અનેક ચુકાદાઓ પણ આવ્યા છે કે માજીને એમ લાગે કે મારી પાસે ઘણા બધા ઘરેણા છે એટલે પોતાની પુત્ર વધુને બોલાવીને એક બે બંગડીઓ આપી દે છે અને એ પુત્ર વધુ એ સ્વીકાર કરી લે એટલે ગિફ્ટ પૂરી થઈ ગઈ કે વિલને માટે કોઈ સ્ટેમ્પ પેપર જરૂરી નથી. આ છતાં હું સ્ટેમ્પ પેપરનો આગ્રહ એટલા માટે રાખું છું, શક્ય એટલો મિનિમમ ₹1 પણ જો સ્ટેમ્પ પેપર મળતો હોય તો લઈ લેવાય. એટલે સેટલમેન્ટનું જે ડ્રાફ્ટિંગ છે એ એટલું બધું સાવચેતીથી કરવું પડે અને એવી રીતે કરવું પડે કે સેટલમેન્ટની અંદર કોઈ ખાંચ ન રહી જાય. નહીં તો ભવિષ્યની અંદર લાંબા ડિસ્પ્યુટને માટેના દરવાજા ખુલી જાય. જેમાં માતા પિતા, દાદા દાદી કે નાના નાની, આ સમજી શકાય. પછી બીજું જીવન સાથી, પણ અહીંયા કલમ 64 અંગે હું થોડો વિચાર કર્યો. હવે જેમાં માસા-માસી પાસેથી મળેલી બક્ષિસ છે એ કરમુક્ત છે, પણ માસા-માસીને કોઈ બક્ષિસ આપે તો માસા-માસીના હાથમાં ઈ કરપાત્ર છે. જેમ કે માજીને એમ લાગતું હોય કે અમુક સમય પછી એને મૃત્યુ થશે, એને 4 દીકરા છે, માજીએ હાથની અંદર 4 સોનાના કડા પહેર્યા છે અથવા તો પાટલા પહેર્યા છે, તો ઉતારીને એક પાટલો એક પુત્ર વધુને આપી દે છે. પણ નસીબનું કરવું, માજી પાછા થોડા દિવસ જીવી જાય છે. કોરોનાની સારવાર માટે કોઈ પણ વ્યક્તિ પાસેથી, હવે સંસ્થાઈ નહીં, કોઈ પણ વ્યક્તિ પાસેથી તમને આર્થિક મદદ મળી હોય તો એ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી. કલમ 64 કહે છે કે અમુક સંજોગોમાં અમુક વ્યક્તિઓ વચ્ચે બક્ષિસનો વ્યવહાર થયો હોય અને એના રોકાણમાંથી કોઈ આવક ઉત્પન્ન થતી હોય તો બક્ષિસ આપનારની ન હોવા છતાં પણ એની આવક ગણી અને બક્ષિસ આપનારે એના ઉપર ઇન્કમ ટેક્સ દેવાનો, બક્ષિસ મેળવનારે નથી દેવાનો. માણસે પોતાની આવકના અમુક ટકા રકમ બચાવવી જોઈએ. એ બચત છે એ તમારી આવક ઉત્પન્ન કરે, જેને આપણે પેસિવ આવક કહીએ. લગ્ન સમયે જો કોઈને ગિફ્ટ મળે છે તો એ કરપાત્રતા વિશે થોડુંક આપણે ડિસ્કશન કરવું છે. ચોક્કસભાઈ બોલ. હવે સાહેબ ફોર એક્ઝામ્પલ એના માતા પિતા તરફથી એને 50 તોલા સુવર્ણ મળેલું છે, સાસુ સસરા તરફથી 100 તોલા અલંકારો મળેલા છે, તો એની કરપાત્રતા શું છે? અને સાહેબ એમાં જ બીજો ક્વેશ્ચન કે ફોર એક્ઝામ્પલ વધાવો બધા લખાવતા હોય છે તો એમાં શું લિમિટ આપણે ગણી શકાય કે એની વેલ્યુ કેમ કરવી? સ્થાવર મિલકત હોય, સામાન્ય રીતે લગ્નમાં આટલી બધી અવડી મોટી મિલકત દેવાય નહીં, સિવાય કે અતિશય મોટી કીધું કે ડોન્ટ સ્પ્લિટ ધ હેર વર્ટિકલી. વાળ છે એ હજામ છે એ આડા કાપશે, પણ એક વાળ ખેંચી અને આમ ઊભો ચીરો નહીં મૂકે. એમ દીકરી માતા પિતાને ત્યાં જાય ને એટલે ખાલી કંઈક ભેગું કરીને લઈ આવે, પોતાના માટે કંઈક કપડું લઈ આવે, બાળકો માટે કંઈક લઈ આવે, એના જેવું હોય છે. એટલે કે આને હું ગોલ્ડી ખંખેરવાનું કહું છું. અચ્છા, ત્યારે સર્ચ એન્ડ સીઝર ઓપરેશન વખતે તમે એમ કહી શકો કે મારી એક પરણેલી દીકરી છે, એ 10-12 દિવસ ફરવા માટે જતી અને એ આ ગામમાં જ રહે છે. તમે આવ્યા ત્યારે એ કેરાલા ફરવા ગઈ હતી એટલે એના ઘરેણાની પોટલી બાંધીને મૂકી ગઈ છે મારી પાસે. એટલે આ સોનું મારું નથી, છે મારા કબજામાં પણ એ મારું નથી. ફોર એક્ઝામ્પલ પુરુષના નામે મિલકત છે, સ્ત્રીના નામે પણ મિલકત છે, તો એ ટ્રાન્સફર એને કરવી છે તો ટ્રાન્સફર એઝ અ પુરુષ ઓર એઝ અ સ્ત્રી કોને કરી શકે છે કાયદા મુજબ? આ બધી જ મિલકતને સ્ત્રીધન કહેવાય અને સ્ત્રીધન એ ઈચ્છે તેને ટ્રાન્સફર કરી શકે. ઓકે, આ એક ટેક્સ પ્લાનિંગનું બહુ મોટું શસ્ત્ર પણ છે. Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is Vatu with Maulik. Vatu with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. ઇન્ટ્રોડક્શન હું આપી દઉં પણ તમે બધા ઓળખો છો ઓલરેડી. આપણી ચેનલ ઉપર 2 એપિસોડ આપી ચૂક્યા છે. જે લાસ્ટ એપિસોડ હતો ઇન્કમ ટેક્સ બિલ અને ઇન્કમ ટેક્સ એક્ટ, એ બહુ જ સારો આપણે વ્યૂ આવેલા હતા એમાં. તો વેલકમ બકુલ સર. થેન્ક યુ મૌલિક. હકીકતે જોઈએ તો વાતું વિથ મૌલિક મારા માટે એક ઘરનું સ્થળ, અંગત સ્થળ જેવું બની ગયું છે. અહીં પાછા આવતા મને ખૂબ આનંદ થાય છે અને ચોક્કસ આપણે કોઈ એવી ફળદાયી ચર્ચા કરીશું કે જેનાથી લોકોને અને સમાજ એઝ સચ એને બહુ મોટો લાભ થાય. આજના પોડકાસ્ટમાં ખાસ આપણે વિલ છે, ગિફ્ટ છે, સેટલમેન્ટ છે કે કોઈ વ્યક્તિ ગિફ્ટ આવે છે અથવા વિલ કરે છે અથવા સેટલમેન્ટ થાય છે તો એ કઈ રીતના કરી શકે છે, એની લિમિટ શું છે, ઇન્કમ ટેક્સ ના કાયદામાં કયા કયા અંતર્ગત લિમિટ આવે છે અથવા કઈ કઈ સેક્શન ફોલો થાય છે, તો એના વિશે ખાસ સર સાથે આજે ચર્ચા કરીશું. ચોક્કસ. આપણે આ વસ્તુ જરા લાંબા પરિપ્રેક્ષ્યની અંદર જોવું જોઈએ.
સામાન્ય રીતે છેલ્લા 10-12 વર્ષથી, અને આમ જોઈએ તો એની પહેલા પણ એક શરૂઆત થઈ ચૂકી હતી, 21મી સદીમાં પ્રવેશ કરતી વેળાએ જ આપણી સરકારે અર્થતંત્રને મુક્ત કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે પ્રગતિ થવા માંડી. મધ્યમ વર્ગ ધીમે ધીમે ઉપર આવતો થઈ ગયો. યસ યસ. આજની તારીખે આપણે જો જોવા બેસીએ તો વિશ્વના અર્થતંત્રમાં આપણે 4થા નંબરનું સ્થાન ધરાવીએ છીએ, અને એમાં મધ્યમ વર્ગ બહુ મોટો ભાગ ભજવે છે. એટલે આ સંજોગોની અંદર મધ્યમ વર્ગની આવક વધતી ચાલી. આપણી ભારતીય પરંપરા પ્રમાણે આપણે એક કામ કરીએ છીએ કે મધ્યમ વર્ગ બચત કરે છે. બચત કરી એનું યોગ્ય જગ્યાએ રોકાણ કરે છે. હવે જ્યારે સમાજ ખુદ પ્રગતિ કરતું હોય ત્યારે બચતની અંદર વૃદ્ધિનો દર અને તેમાંથી મળતા રિટર્નનો દર પણ વધે. એટલે પરિસ્થિતિ એ થાય કે મિલકતોની કિંમત વધે, તમે જે રોકાણ કર્યું હોય એની અંદર પણ પ્રમાણમાં ઝડપી વૃદ્ધિ થાય, અને એઝ સચ મધ્યમ વર્ગ ધીમે ધીમે નિમ્ન કક્ષાના મધ્યમ વર્ગમાંથી મધ્યમ કક્ષાનો ને પછી ઉચ્ચ કક્ષાનો મધ્યમ વર્ગ બનતો છે. આ બધા માટે આપણી પાછી ભારતીય પરંપરા એમ કે છે કે કુટુંબમાં સૌ સાથે રહીને કામ કરે. યસ. એટલે માણસ જ્યારે 50 વર્ષની ઉંમરની આસપાસનો થાય, એની આવક સ્થિર થઈ ગઈ હોય, એને એમ લાગે કે હા, હવે જે હું સ્થાન ઉપર છું એ સ્થાન મારા માટે મોરોરલેસ એ ચાલુ રહેશે, મારી આર્થિક સ્થિતિ આ પ્રમાણે જ રહેશે. હવે મારે મારા બાળકોને, મારી પત્નીને, એ બધાને ધીમે ધીમે આગળ વધારવા માટે મારે કંઈક કરવું જોઈએ, અને એને માટે બક્ષિસ અથવા વિલ અથવા તો સેટલમેન્ટ ત્રણે મારફત કામ કરવામાં આવે છે. ઓકે. ગિફ્ટ, વિલ, સેટલમેન્ટ, આમ તો ત્રણેય પ્રકારના દસ્તાવેજ એક જ હેતુ માટે હોય એવું લાગે છે. તો તેમાં ફરક શું છે અને શા માટે તફાવત હોય છે, આ અંગે વિસ્તારથી સમજાવો. ચોક્કસ મૂલ્ય. આ માટે આપણે સામાજિક અને આર્થિક વ્યવસ્થાની વાત તો આપણે હમણાં જ કરી. સામાન્ય રીતે હવે ઘણા કુટુંબોમાં ઘણા પ્રકારની જુદી જુદી મિલકતો હોય છે. કુટુંબના અનેક સભ્યો હોય તો એને માટે વહેંચણીનો સવાલ પણ આવતો હોય. સામાજિક રીતે બાળકો મોટા થાય અને એમને પોતાની રીતે આગળ વધવું હોય તો એક્ઝિસ્ટિંગ બિઝનેસ આપણે જે કહીએ એમાં વૃદ્ધિ કરવાના ચાન્સીસ જે છે એ જો મર્યાદિત થતા હોય અથવા તો વધારે વ્યક્તિઓને સમાવવી શક્ય ન હોય તો સ્વાભાવિક છે કે માણસ ડાયવર્સિફિકેશન, યસ, બેકવર્ડ સિનર્જી, ફોરવર્ડ સિનર્જી, આ બધી વસ્તુનો વિચાર કરે. યસ. જેમ કે રિલાયન્સનો દાખલો લઈએ. રિલાયન્સે પેલા વિમલના નામથી સાડીઓ વેચવાનું શરૂ કર્યું. ઓકે. પછી એની બેકવર્ડ સિનર્જીમાં શું કર્યું? ડાઇંગ પ્રિન્ટિંગ કરતા હતા, પછી ક્રિમ્પિંગ, ટેક્સચરાઇઝિંગ, વિવિંગ, એ બધી વસ્તુ એને ચાલુ કરી. પછી યાન બનાવવાનું શરૂ કર્યું, અને અત્યારે જે યાન જેમાંથી બને છે એ બેઝિક પેટ્રોલિયમને પ્રોસેસ કરવાનું કહ્યું. આ એક બેકવર્ડ સિનર્જી. ગ્રોથને માટે આ બધી વસ્તુ જરૂરી હોય. યસ. એને માટે ફંડ્સ પણ જોઈએ. આપણી પછીની પેઢીને તૈયાર પણ કરવાની હોય. દરેકને જુદી જુદી જવાબદારી સોંપવાની હોય. તો એને માટેના રિસોર્સિસ તો કાઢવા પડે. આ રિસોર્સિસ કાઢવા માટે તમારે જુદી જુદી રીતે એમના હાથમાં ફંડ્સ આપવા પડે. યસ. ઓફકોર્સ મેં દાખલો બહુ મોટો આપ્યો, પણ વાત એ છે કે નાના પાયા ઉપર પણ આવી રીતે સિનર્જી કરી શકાય છે અને એ જ રીતે આગળ વધાય.
એટલે ક્યારેક સેટલમેન્ટ કરવું પડે, ક્યારેક ગિફ્ટ કરવું પડે, અને ભવિષ્યની અંદર ઝઘડો ન થાય માટે વિલ પણ કરવું. ત્રણેય પ્રકારના દસ્તાવેજમાં એક બેઝિક તફાવત છે. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ 1882 એટલે આમ જો જોવા બેસીએ તો લગભગ 143 વર્ષ પહેલાનો આ કાયદો છે. તેના પ્રમાણે ખાસ કરીને કહું તો એની કલમ 122 પ્રમાણે જ્યારે કોઈ વ્યક્તિ અવેજ લીધા સિવાય વિધાઉટ એની કન્સિડરેશન અન્ય વ્યક્તિની ઓકે કોઈ પણ મિલકત સ્થાવર હોય કે જંગમ એની પર તેના હક સહિત તબદીલી કરે, ટ્રાન્સફર કરે, અને સામેની વ્યક્તિ તેનો સ્વીકાર કરે તો એને બક્ષિસ કહેવાય. આ સમજી શકાય એવી. સેટલમેન્ટ એટલે એક એવા પ્રકારની વાત કે જેમાં કંઈક લેવાનું છે, કંઈક દેવાનું છે. બક્ષિસ આપણે સામાન્ય રીતે એવી રીતે કરીએ છીએ કે જે ક્લોઝ રિલેટિવ, પતિ પત્ની, બાળકો, દીકરી દીકરો, પૌત્ર પૌત્રીઓ વગેરે. જ્યારે સેટલમેન્ટ છે એ કુટુંબ સિવાય પણ હોઈ શકે. ભાગીદારીમાં ધંધો કરતા હોય અને તમે એમ કહો કે ભાગીદારીને હવે આપણે છૂટા થઈએ અથવા તો આપણે કંઈક બીજું કરીએ, એક કરતા વધુ કંપની કરીએ અને દરેકની જવાબદારી જુદા જુદા ભાગીદારો વચ્ચે કરીએ, તો એ વખતે જે થાય તો એની સર્ટન કન્ડિશન્સની સાથે ડિવિઝન થાય છે. તો એના માટે સેટલમેન્ટ કરવું પડે. અને વિલ એવી વસ્તુ છે કે જેમાં માણસ એવું જાહેર કરે કે તેના મૃત્યુ પછી મિલકતની આ રીતે વ્યવસ્થા કરવી. એટલે ત્રણેયમાં બેઝિક નાનો મોટો તફાવત છે. આ અંગે હું એક વધારે જે ધ્યાન દોરવા માંગુ છું, હમણાં જ માર્ચ 2025 નામદાર સુપ્રીમ કોર્ટે એક બહુ મહત્વનું ચુકાદો આપ્યો. કેસનું નામ હતું એનપી શશીન્દ્રન વિરુદ્ધ એનપી પૂનમમાં. ઓકે અહીં એમણે વિલ, સેટલમેન્ટ અને ગિફ્ટ એ વચ્ચે શું તફાવત છે એના વિશે બહુ સરસ વાત કરી. ઓકે આની લોંગ ટર્મ ઇફેક્ટ બહુ મોટી હશે. ખરેખર જોવા બેસીએ તો એ જ્યુડિશિયલ વિઝડમ ક્રિએટ કરે છે. અર્થઘટન, હવે કોને વિલ કેવું, કોને સેટલમેન્ટ કેવું અથવા કોને બક્ષિસ કેવું, એનો એકમાત્ર મુખ્ય આધાર ડ્રાફ્ટિંગ કઈ રીતે કરવામાં આવ્યું છે. એટલે આપણે ડ્રાફ્ટિંગ કરતી વખતે વધારે ધ્યાન રાખવાનું છે. આ બાબતનો ખ્યાલ રાખી અને ડ્રાફ્ટિંગ કરાય. જ્યારે વિભાજન કરવાની વાત આવતી હોય ત્યારે મોટે ભાગે એક કે વધુ પ્રકારના દસ્તાવેજો કરવા જરૂરી છે. ઓકે કૌટુંબિક વિભાજન જે એક જાતનું સેટલમેન્ટ છે, એ ઉપરાંત બક્ષિસ પણ અપાય છે અને સેટલમેન્ટની નીચે પણ બક્ષિસ અપાતી હોય છે. અમુક મિલકતો મૃત્યુ પછી ટ્રાન્સફર કરવાની હોય છે એટલે એની સાથે વિલ પણ સાંકળી લેવાની હોય છે. એટલે આ સંજોગોની અંદર મુખ્ય દસ્તાવેજો ડ્રાફ્ટ કરતી વખતે ધ્યાન રાખવું સૌથી વધારે અગત્યનું છે. અને તે મુજબ આપણે એનું હેડિંગ ગમે તે આપ્યું હોય, આપણે બક્ષિસ કહેતા હોઈએ પણ એ સેટલમેન્ટ નીકળી શકે. ઓકે એનું અર્થઘટન સેટલમેન્ટ થાય. એટલે એ વિશે આપણે દરેકે દરેક બાબતની એક વિશદ ચર્ચા આગળ ઉપર કરીએ. ઓકે
તો સાહેબ હવે આ બાબત ઉપર આપણે થોડું ઊંડાણમાં જવું છે. તો ગિફ્ટ અથવા બક્ષિસ એટલે શું? મેં આગળ કહ્યું ને કે બક્ષિસ એટલે અવેજ લીધા સિવાય એક વ્યક્તિ બીજી વ્યક્તિને મિલકતના હક ટ્રાન્સફર કરે અને બીજી વ્યક્તિ એનો સ્વીકાર કરે. ઓકે. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ સેક્શન 122 આ અંગે સ્પષ્ટ છે. એટલે આપણે એનું જો એનાલિસિસ કરીએ, એક વ્યક્તિ બીજી વ્યક્તિને બક્ષિસ એટલે કે મિલકત ઉપરના પોતાના હક ટ્રાન્સફર કરે છે. સો ધેર મસ્ટ બી અ ટ્રાન્સફર ઓફ રાઇટ ઓફ વન પર્સન ટુ અનધર પર્સન. યસ. એટલે પહેલી વસ્તુ ટ્રાન્સફર હોવી જોઈએ. બીજી વસ્તુ એને માટે કોઈ કન્સિડરેશન ન હોય, એટલે કોઈ પણ પ્રકારનો અવેજ ન હોય. અને ત્રીજું, એનો બીજી વ્યક્તિ એટલે જેને ટ્રાન્સફર થાય છે ધ ડોની, એને એનો સ્વીકાર કરવો જોઈએ. આ મિલકત સ્થાવર મિલકત પણ હોઈ શકે, જંગમ મિલકત પણ Yes. હોઈ શકે. હવે તમે જાણો છો એ પ્રમાણે સ્થાવર મિલકત હોય તો એનું રજીસ્ટ્રેશન કમ્પલસરી છે, જંગમ મિલકત હોય તો રજીસ્ટ્રેશન કમ્પલસરી નથી. પણ આ ત્રણ કન્ડિશન્સ ફૂલફિલ થવી અત્યંત જરૂરી છે. આમાંથી કોઈ પણ એક વસ્તુ ખૂટતી હોય તો એને બક્ષિસ ન કહી શકે. ઓકે. એટલે જો ઊંડાણથી જોઈએ, બક્ષિસ સ્વીકારવી કઈ રીતે? સૌથી અગત્ય, વ્યક્તિ જાતે સ્વીકાર કરી શકે અથવા તેના પ્રતિનિધિ મારફત સ્વીકાર કરી શકે. કયા સમય સુધીમાં સ્વીકાર કરવો જોઈએ? સમય મર્યાદા કેટલી? તો કે જ્યાં સુધી બક્ષિસ આપનારનું અસ્તિત્વ હોય ત્યાં સુધી, ઓકે. અથવા તો બક્ષિસ લેનારનું અસ્તિત્વ હોય. યસ. પ્રતિનિધિ એનો અર્થ એ જાતે ન હોય તો કોઈ પણ પ્રતિનિધિ મારફત સ્વીકાર કરી શકે છે. એટલે ટૂંકમાં અસ્તિત્વ હોવું આપનાર અને લેનારનું જરૂરી. જે ક્ષણે સ્વીકાર થઈ જાય એ ક્ષણે બક્ષિસ પૂરી થઈ જાય અને મિલકત ટ્રાન્સફર કરનાર એટલે ડોનર પોતાનો હક ગુમાવે છે. એન્ડ ઇટ ઇઝ એસ્ટાબ્લિશ્ડ ઇન ધ હેન્ડ્સ ઓફ ડોની. એટલે સ્વીકાર, જે બક્ષિસનો સ્વીકાર કર્યો છે એ માલિક તરીકે પ્રસ્થાપિત થઈ જાય છે અને બક્ષિસ સંપૂર્ણ થાય છે. હવે આની અંદરનો પ્રશ્ન એ આવે કે બક્ષિસ શા માટે કરવામાં આવે છે? આપણે કોન્ટ્રાક્ટ એક્ટમાં ભણ્યા છીએ કે કોન્ટ્રાક્ટ વિધાઉટ કન્સિડરેશન આર વોઇડ. યસ. પણ એની અંદરનું એક એક્સેપ્શન છે, ગિફ્ટ ગિવન આઉટ ઓફ નેચરલ લવ એન્ડ એફેક્શન. એટલે નેચરલ લવ એન્ડ એફેક્શન હોય તો થાય. નેચરલ લવ એન્ડ એફેક્શન હોય તો જ બક્ષિસ અપાતું હોય છે. યસ. ફોર્સફુલ બક્ષિસને બક્ષિસ ન કહી શકાય. યસ. એટલે કોએર્શન, અનડ્યુ ઇન્ફ્લુઅન્સ કે એના મારફત જો બક્ષિસ મળી હોય, જે આપણે જૂના હિન્દી સિનેમામાં જોતા હતા, એને બક્ષિસ ન કહેવાય. યસ. એ થઈ ન શકે. હવે જો ટ્રાન્સફર ન થાય, સ્વીકાર ન કર્યો, તો એ બક્ષિસ એની મેળે રદબાતલ થાય છે. જો ડોનરનું મૃત્યુ થાય તો એના કાયદેસરના વારસદારોને મળે છે. બક્ષિસ જેને આપવામાં આવી છે તેનો કોઈ હક નથી રહેતો, સિવાય કે તે પોતે જો વારસદાર હોય તો વારસદાર દરજ્જે એનો જે હિસ્સો થતો હોય તે મેળવી શકે. અન્યથા જો બક્ષિસ પૂર્ણ થઈ ગઈ હોય તો પૂરેપૂરું. બીજી વાત, જ્યારે બક્ષિસ પૂર્ણ થઈ ગઈ હોય ત્યારે રિવોક નથી થતી, યસ. સિવાય કે કુદરતી પ્રેમ અને લાગણી ન હોય તેવું સાબિત થાય અથવા તો એ દૂર થઈ જાય. યસ. ખાસ કરીને આપણે ત્યાં એવી જોગવાઈ છે કે જેની અંદર કોર્ટ વચ્ચે આવે છે. માતા પિતાએ
પોતાના સંતાનને નામે બક્ષિસ કરી હોય અને પછી પુત્ર તેની પત્નીના કહેવાથી માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો એ બક્ષિસ પાછી મળી શકે છે. ઓકે એવા અનેક ચુકાદાઓ પણ આવ્યા છે, કારણ કે જે હેતુસર કરવામાં બક્ષિસ આવી Yes, હતી એ હેતુ ફળીભૂત નથી થયો, યસ માટે એ રિવોકેબલ બક્ષિસ બને છે. પણ મોટા ભાગના સંજોગોમાં બક્ષિસ રિવોકેબલ હોતી નથી. ઓકે આ વસ્તુ સ્વીકારીને ચાલવી. અને બીજું કે બક્ષિસ છે એને રિવોક કરવા માટે કોર્ટનું ઇન્ટરવેન્શન જરૂરી થઈ જાય છે. ઓકે સાહેબ, નેક્સ્ટ વિલમાં પણ અવેજનો સમાવેશ નથી થતો. વિલ એટલે વસિયતનામું એટલે શું છે અને બક્ષિસથી કઈ રીતના જુદું પડે છે? બક્ષિસ સામાન્ય રીતે તાત્કાલિક ટ્રાન્સફર માટે હોય છે. ઓકે જે ક્ષણે બક્ષિસનો દસ્તાવેજ બને અને સ્વીકાર થઈ જાય, સામાન્ય રીતે બધું સાયમલ્ટેનિયસલી એક સાથે થતું હોય, એટલે એક ક્ષણની અંદર એક વ્યક્તિની માલિકી હક બદલાય અને બીજી વ્યક્તિનો પ્રસ્થાપિત થઈ જાય. યસ વિલ છે મૃત્યુ બાદ અમલમાં આવે છે. ઓકે એમાં અવેજનો સવાલ જ ઊભો નથી થતો, યસ કારણ કે મૃત્યુ પામનારને અવેજ લેવાનો પ્રશ્ન હોતો નથી. એટલે એટલા પૂરતું કદાચ બક્ષિસ સાથે મેળ ખાઈ શકે, પણ એ મૃત્યુ પછી અમલમાં આવે છે. એટલે વિલને બક્ષિસ ન કહી શકાય. આમ તાત્વિક રીતે બક્ષિસ હોય કહીએ છીએ, છતાં પણ વિલ એ બક્ષિસ નથી અને બક્ષિસ એ વિલ નથી. ઓકે હવે આપણે વિલની દ્રષ્ટિએ વિચાર કરીએ. વિલ બનાવતી વખતે સામાન્ય રીતે જે વસિયત કરતા છે એને લાગુ પડતા કાનૂન પ્રમાણે એક સ્પષ્ટતા કરી દઉં કે આપણે ત્યાં મનુસ્મૃતિ ઉપર આધારિત હિન્દુઓ માટે હતો, જેમાં જૈન, બૌદ્ધ, શીખ અને આપણે જે હિન્દુ કહીએ છીએ જુદી જુદી, આ બધાનો સમાવેશ થાય છે. સામી બાજુ ક્રિશ્ચિયન અને પારસીને ઇન્ડિયન સક્સેશન એક્ટ લાગુ પડે છે. યસ મુસ્લિમો માટે મોમેડન લો લાગુ પડે છે. એટલે એ જે તે કોડિફાઈડ કે અનકોડિફાઈડ કોઈ પણ પ્રકારના કાનૂન છે એની નીચે વિલ બની છે. યસ હવે પેલા આપણે હિન્દુ માટે છે, તો હિન્દુઓ માટે એક કાયદો છે, હિન્દુ સક્સેશન એક્ટ 1956. ઓકે 1956 નો આ કાયદો 2005 એક વખત સુધારવામાં આવ્યો. ઓકે ઓક્ટોબર 2005 થી હિન્દુ સંયુક્ત કુટુંબમાં દીકરીઓને હિન્દુ સંયુક્ત કુટુંબની કો-પાર્ટનર ગણવામાં આવે છે. ઓકે પરણેલી હોય કે ન હોય, ગમે ત્યારે પરણી, ત્યારથી એ હિન્દુ સંયુક્ત કુટુંબની એક કો-પાર્ટનર ગણાય. એ દ્રષ્ટિએ જોઈએ તો મારા જ ધર્મપત્ની મારા સસરાના HUF ની કો-પાર્ટનર છે, યસ જ્યારે મારા HUF મારી પત્ની બેનિફિશિયલ પણ મેમ્બર છે. યસ એટલે આમાં ડ્યુઅલ મેમ્બરશિપ આવે છે. એને માટે આપણે આગળ ચર્ચા કરીએ જ છીએ. હવે વિલને માટે થોડીક જોગવાઈઓ એવી છે કે કોઈ પણ હિન્દુ તેની સ્વ ઉપાર્જિત મિલકત નું કઈ રીતે વિતરણ કરવું તેનો નક્કી કરવાનો અધિકાર ધરાવે છે. ઓકે એટલે એ કહી શકે કે મારા મૃત્યુ બાદ મારી જુદી જુદી મિલકત છે, એમાં આ મિલકત આને આપવી, આ મિલકત આને આપવી, આ મિલકત આને આપવી, આ પ્રકારનું વસિયતનામું બનાવી શકે અને એ વ્યવસ્થિત રીતે અમલને પાત્ર હોય. ઓકે
જો વસિયત કરતા સ્ત્રી હોય તો સ્ત્રીએ એ પણ સાબિત નથી કરવાની જરૂર કે એની સ્વ ઉપાર્જિત મિલકત હતી કે વડીલોપાર્જિત. ઓકે. કારણ કે એને માટે એક સ્પેશિયલ પ્રોવિઝન છે જેને સ્ત્રી ધન કહેવામાં આવે છે. સ્ત્રીનું ધન એટલે સ્ત્રી ધન, એનો સ્ત્રી ઠીક પડે તે રીતે વિતરણ કરી શકે છે. એટલે એને માટે કોઈ પણ પ્રકારના હર્ડલ્સ લાગુ પડતા નથી. ઓકે. પુરુષોને માટે તો પ્રશ્ન ઉભો જ થાય. સ્વ ઉપાર્જિત મિલકત હોય તો મેં કહ્યું તેમ એ પ્રમાણે વિતરણ થઈ શકે છે, અને વડીલોપાર્જિત હોય અને એના હિન્દુ સંયુક્ત કુટુંબની માલિકીની હોય તો એ પોતાના હિસ્સા પૂરતું વિલ બનાવી શકે. તમને મારો દાખલો આપો. મારા પરિવારમાં મારે એક પુત્ર છે, પુત્રી છે, બંને પરણેલા છે, મારે પત્ની છે, એટલે અમારું 4 જણાનું કુટુંબ છે. હવે મારી પત્ની છે એ બેનિફિશિયલ મેમ્બર છે બકુલવી ગણાત્રા HUF-માં. શ્રીમતી ગણાત્રા એ એક બેનિફિશિયલ મેમ્બર છે. જ્યારે મારો પુત્ર અને મારી પુત્રી ભલે પરણેલી રહી એ કો-પાર્ટનર છે. કો-પાર્ટનર એટલે હિસ્સેદાર, અને એને મારા મિલકતની અંદર, મારી સંયુક્ત કુટુંબની જે મિલકત છે એની અંદર મારા જેટલો જ અધિકાર છે. ઓકે. એટલે મારે મારા સંયુક્ત કુટુંબનું વિલ બનાવવું હોય તો અમે 3 કો-પાર્ટનર છીએ, એક બેનિફિશિયલ મેમ્બર છે. માટે મારી પત્નીને આર્થિક વ્યવસ્થા માટે જોગવાઈ કર્યા પછી જે વધે એનો મારો 1/3 હિસ્સો હોય. ઓકે. એટલે પહેલા તો મારે મારી પત્ની માટે એક જોગવાઈ કરીને અલગ રકમ રાખવી જોઈએ, અને પછી બાકી વધે એના 1/3 વિલ હિસ્સો મારો કહેવાય, 1/3 મારા પુત્રનો કહેવાય, અને બાકીનો 1/3 છે એ મારી પુત્રીનો કહેવાય. એટલે મારું જે વિલ બને એમાં આ રીતે 1/3 મિલકત પૂરતો જ હું મારું વિલ બનાવી શકું. આ એક તફાવત સમજવા જેવો રહે છે. આ ગણિતનો એક દાખલો સમજવા માટે જ મેં તમને. બીજું, વિલ લેખિત હોવું જરૂરી છે. ગિફ્ટ છે એ લેખિત ન હોય તો ચાલી શકે. જેમ કે ઘણી વખત એવું બને છે આપણે કુટુંબની અંદર કે માજીને એમ લાગે કે મારી પાસે ઘણા બધા ઘરેણાં છે, એટલે પોતાની પુત્રવધૂને બોલાવીને એક એક બબે બંગડીઓ આપી દે છે, અને એ પુત્રવધુ એ સ્વીકાર કરી લે છે. એટલે ગિફ્ટ પૂરી થઈ ગઈ. યસ. અહીં વિલ કે લેખિત દસ્તાવેજ કે લેખિત બક્ષિસ પત્ર કશું જ કરવાની જરૂર નથી. યસ. હા, કર્યું હોય તો બહુ સારું, કે જેથી ભવિષ્યમાં ઝઘડાને કારણ Yes. ન રહે. આનો બીજો અર્થ કઈ? જો વિલ ન કર્યું હોય તો શું થાય? તો વારસાદારો સ્પષ્ટ છે કે જો તમે ઇન્ટેસ્ટેટ કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો આપણે હિન્દુ સક્સેશન એક્ટની અંદર ટોટલ 12 શેડ્યુલ બનાવ્યા છે. શેડ્યુલ 1, 2, 3, 4, 5. એટલે હું નંબર એ રીતે આપું છું. ABCD પણ હોઈ શકે, ગમે તે નંબર હોઈ શકે. પણ એ જે 12 શેડ્યુલ છે એમાં શેડ્યુલ નંબર 1માં જો કોઈ વારસદાર ન હોય તો જ શેડ્યુલ 2 ને યસ અમલમાં આવે. 1 અને 2માં કોઈ ન હોય તો જ 3 નંબરનું શેડ્યુલ. એટલે આ રીતે ઉત્તરોત્તર વારસાની એક નિસરણી ગોઠવેલી છે, લેડર ગોઠવેલી છે. એટલે જો શેડ્યુલ નંબર 1 ની અંદર કોઈ વારસદાર હોય તો 2 થી 12 સુધીના 11 શેડ્યુલ છે એ અર્થ વગરના થઈ જાય છે. બીજામાં હોય, પહેલામાં ન હોય તો 3 થી 12 સુધીના 10 છે એ નકામા થઈ જાય છે. આવી રીતે ઉતરતી ભાંજણીમાં ચાલ્યા કરે. એટલે આ સંજોગોની અંદર વિલ લેખિત હોવું જરૂરી. હવે વિલ છે એનો મેજર પ્રશ્ન એ હોય છે કે એ ઘણી વખત ઉતાવળમાં બનાવવું પડે. એમ લાગે કે આ વ્યક્તિ કદાચ હયાત નહીં રહે તો. યસ. મારે પોતાને એક જીવનમાં એક એવો બનાવ બન્યો હતો આજથી 2-3 વર્ષ પહેલા. અમારા એક કૌટુંબિક અંગત સ્નેહી
એના એક મિત્ર જે ફોરેન કન્ટ્રીમાં રહેતા હતા, યુકે કે યુએસમાં, ભારત ફરવા આવી, બહુ મોટી ઉંમર અને બીમાર પડ્યા, એટલે એને હોસ્પિટલમાં દાખલ કર્યો. એ સમયે મને કહ્યું કે તમે તાત્કાલિક વિલ બનાવી દો. મેં ડ્રાફ્ટ પણ કર્યું, ટાઈપ પણ કરાવ્યું. જે વ્યક્તિ જે મારી પાસે આવ્યા હતા અંગત સગા, એના એક અંગત સગા હતા જેને માટે આ વિલ બનાવવા, એમને મેં મોકલ્યું અને કહ્યું કે આ વિલ છે એમાં હવે સહી કરાવી લઈએ. આ રીતે આપણે કહ્યું. એ ગયા અને હોસ્પિટલે પહોંચ્યા ત્યારે ખબર પડી કે જેનું વિલ બનાવવાનું હતું એ મૃત્યુ પામ્યા છે. આવું બની શકે. એટલા માટે વિલ છે એને માટેની એક એવી જોગવાઈ છે કે વિલને માટે કોઈ સ્ટેમ્પ પેપર જરૂરી નથી. આ છતાં હું સ્ટેમ્પ પેપરનો આગ્રહ એટલા માટે રાખું છું, શક્ય એટલો મિનિમમ ₹1 પણ જો સ્ટેમ્પ પેપર મળતો હોય તો લઈ લેવાય, કારણ કે એ ડેટ એસ્ટાબ્લિશ કરે. સૌથી મોટામાં મોટું એ છે કે એનાથી આ તારીખ દસ્તાવેજ પેપર, સ્ટેમ્પ પેપર અથવા તો એનું હવે તો જે પેલું પ્રિન્ટ આઉટ આવ્યું ત્યાર પછી વિલ કરવામાં આવ્યું છે એ એસ્ટાબ્લિશ થાય છે. એ પહેલાનું નથી. બીજું, શક્ય હોય તો રજીસ્ટર કરાવવાનું અથવા તો નોટરાઇઝ કરવાનું કે જેથી એને અનડ્યુ ઇન્ફ્લુઅન્સ, કોએર્શન કે એ પ્રમાણે કર્યું નથી એ પણ સાબિત થઈ જાય. હવે તો રજીસ્ટ્રેશનની અંદર એવી સરસ જોગવાઈ છે કે સબ રજિસ્ટ્રારની ઓફિસની અંદર જે તે વ્યક્તિનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે કે તમે આ વિલ રાજી ખુશીથી કર્યું છે, આ પ્રમાણે કર્યું છે, તમને એના કન્ટેન્ટ્સની ખબર, એ બધી વસ્તુ રેકોર્ડ કરવામાં આવે છે. એના હસ્તરેખાની છાપ પણ લેવામાં આવે છે. એટલે વિલ કદાચ સૌથી વધારે ફૂલપ્રૂફ બને છે. આ આમ જોઈએ તો એક વેલકમ ચેન્જ છે. અને બીજું કે સબ રજિસ્ટ્રારની ઓફિસમાં સરકારી દસ્તાવેજ તરીકે પડ્યો હોય એટલે ગમે તેને જે એના હિતાધિકારી હોય એને જોતું હોય તો એ ઓફિશિયલી મેળવી શકે છે અને એનો રજિસ્ટર્ડ એને ઓરિજિનલ તરીકે ન મળતું હોય તો એનો ઓરિજિનલ તરીકે ઉપયોગ પણ કરી શકે. કોર્ટમાં પણ માન્ય રાખવામાં આવે છે. એટલે સામાન્ય સંજોગોની અંદર આઈ વુડ પ્રિફર કે વિલ બનાવવું જોઈએ. એકાદો નાનામાં નાનો કોઈ પણ એક સ્ટેમ્પ પેપર હોવો જોઈએ અને તેનું રજીસ્ટ્રેશન શક્ય હોય તો કરાવી લેવું. બીજું, વિલનો અમલ ક્યારે કરવાનો છે? સ્વાભાવિક રીતે માણસ મૃત્યુ પામે ત્યાર પછી. એટલે વિલ છે એ જે તે વ્યક્તિની ઈચ્છા શું હતી એ સ્પષ્ટ દર્શાવતું હોય એવી રીતે ડ્રાફ્ટિંગ હોવું જોઈએ. અસ્પષ્ટ, એક કરતા વધુ અર્થ નીકળે એવા પ્રકારનું ડ્રાફ્ટિંગ યોગ્ય ન હોય. ત્રીજું, એમાં સ્પષ્ટ હોવું જોઈએ કે વિલ કરનાર ના મૃત્યુ પછી જ આ અમલમાં આવશે ત્યાં સુધી વિલ કરનાર જે તે મિલકતનો માલિક છે અને રહેશે. આ પણ સ્પષ્ટ કરેલું હોવું જોઈએ. સાથે એમ પણ આપણે દર્શાવવું જોઈએ કે વિલ કરનારને યોગ્ય લાગે તો આ વિલની કોઈ પણ કલમમાં અથવા આખે આખું વિલ બદલાવી શકશે, જૂનું રદ કરીને નવું બનાવી શકશે, એની અંદર થોડાક ઉમેરણ પણ કરી શકશે, થોડીક કલમો કાઢી પણ શકશે. એટલે એડિશન, સબટ્રેક્શન બધી વસ્તુની જોગવાઈ ખુલ્લી હોય તો જ વિલ કહેવાય. બક્ષિસમાં ન થાય. સમજી શકાય છે? એટલે વિલ ને બક્ષિસ અહીંયા આ રીતે જુદા. વિલ આપનાર ઘણી વખત છે તે એક કે વધુ એક્ઝિક્યુટરો પણ નીમે અને એ પણ વિલમાં સ્પષ્ટ કરવું જોઈએ
અને એ એક્ઝિક્યુટરો ને માત્ર એક જ કામ કરવાનું હોય કે જે તે વ્યક્તિના મૃત્યુ પછી એ વિલ છે એને એમાં લખ્યા પ્રમાણે મિલકતો રિયલાઇઝ કરી, કબજે કરી અને જે તે વ્યક્તિને ફાળવી દે. કદાચ જરૂર પડે તો વેચી અને એના જે પૈસા આવે એ એક કરતા વધુ વ્યક્તિની વચ્ચે ડિસ્ટ્રીબ્યુશન કરી. આ એક જરૂરિયાત છે અને એ પ્રમાણે કરવામાં પણ આવે છે. વિલનું પ્રોબેટ લેવું જરૂરી નથી. ઓકે. પણ જે 4 રેસિડેન્શિયલ રેસિડેન્સી જે ગણવામાં આવે છે, એટલે આપણા 4 મહાનગરો, એને માટે વિલનું પ્રોબેટ લેવું જરૂરી છે. પરંતુ આપણે સૌરાષ્ટ્રમાં હવે પરિસ્થિતિ એવી છે કે જ્યારે મિલકત ટ્રાન્સફર કરવાનો વારો આવે, ઘણી વખત કોઈ એને માટે એક કરતા વધુ હિસ્સેદારો વચ્ચે એક મિલકત થતી હોય તો એક વ્યક્તિ મિલકત ખંડી લે અને બીજી વ્યક્તિને પૈસા આપવા પડે એના હિસાબ. તો આ સંજોગોની અંદર એને ક્યાંકથી લોન લેવી પડે. બેંકો આ વખતે આગ્રહ રાખે છે કે તમે એનું પ્રોબેટ અથવા લેટર્સ ઓફ એડમિનિસ્ટ્રેશન કે તમે લીધેલું હોવું જોઈએ તો જ લોન આપે. ઓકે. એટલે આવા સંજોગોની અંદર ક્યારેક આવી વસ્તુની જરૂર પડે. સામાન્ય રીતે વિલની અંદર સ્ટેમ્પ પેપર નથી લાગતું. બક્ષિસમાં જો સ્થાવર મિલકત હોય તો રજીસ્ટ્રેશન વખતે જે તે વખતે લાગુ પડતી જે તે પર્સન્ટેજ પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. પણ વિલનું પ્રોબેટ અથવા લેટર્સ ઓફ એડમિનિસ્ટ્રેશન તમે લેતા હો ત્યારે તમારે એને માટે પોર્ટ ફી સ્ટેમ્પ ભરવી પડે છે. ઓકે. અત્યારે ગુજરાતમાં એ 75,000 રૂપિયા મેક્સિમમ છે. ઓકે. એટલે જે વખતે વિલનો અમલ કરવાનો આવે તે વખતે મિલકતની કિંમત શું છે એ અગત્યનું નથી રહેતું. એડ વેલોરમ ડ્યુટી છે એટલા પૂરતું ગણતરી લેવી જોઈએ, પણ મેક્સિમમ ડ્યુટી 75,000 થી વધતી નથી. એટલે આ વિલ હંમેશા સ્પષ્ટ, અનએમ્બિગ્યુઅસ, વ્યવસ્થિત રીતે ડ્રાફ્ટ કરેલું હોવું જોઈએ. એને માટે એના ઉપર 2 સાક્ષીઓની સહી હોવી જોઈએ. એ બંને સાક્ષીઓએ જ્યારે પ્રોબેટ લેવામાં આવે ત્યારે એને જાહેર કરવું પડે કે એમની હાજરીમાં વિલ કરનારે સહી કરી. સાક્ષીઓ એ નથી કહેતા કે કોને શું મળે છે એ એને ખબર છે. વિલ કરનારે આ પર્ટિક્યુલર દસ્તાવેજની અંદર એ સાક્ષીની હાજરીમાં સહી કરી હતી. ઓકે. એટલું જ એનું એટેસ્ટેશન હોય છે જે એને આપવું પડે તો જ કોર્ટ અત્યારે પ્રોબેટ અથવા તો લેટર્સ ઓફ એડમિનિસ્ટ્રેશન આપે છે. એટલે આ વસ્તુ ગણતરીમાં લેવી એ અત્યંત જરૂરી છે. જ્યારે બક્ષિસ છે એ રિવોકેબલ નથી. ઓકે. આગળ કહ્યું તે પ્રમાણે વિલ રિવોકેબલ છે, એ ફરી પણ શકે છે. યસ. ઘણી વખત વિલ બનાવ્યા પછી ઘણા લાંબા સમય પછી વિલ કરનારનું મૃત્યુ થાય. હવે તે વખતે એને લખ્યું હોય કે મારા એ બેંકમાં, બી બેંકમાં, સી બેંકમાં, ડી બેંકમાં આટલી એફડી હતી. હવે એ રકમમાં તો ફેરફાર થઈ જાય ને આ વખતમાં. છેલ્લે કઈ નહીં ને રિન્યુઅલ થાય તો પણ એમાં ફેરફાર થાય. તમારા રસીદના નંબરો બદલી જાય રિન્યુ થાય એટલે. અમુક રોકાણો છે એ ઓછા થઈ જાય તો એટલા પૂરતું એ વિલ રદ બાતલ કરાય, કારણ કે જે વસ્તુ અસ્તિત્વ નથી ધરાવતી એ ટ્રાન્સફર ન થઈ. અને અમુક નવી મિલકત ઉમેરાય તો એટલા પૂરતું વિલ ઇન્ટેસ્ટેડ છે એવી રીતે ગણવામાં આવે ને. વિલમાં કોઈ જોગવાઈ એટલે એ વારસદારો વચ્ચે કાયદા પ્રમાણે ડિસ્ટ્રીબ્યુશન થાય. આ રીતે વિલનું ડ્રાફ્ટિંગ થવું જરૂરી છે. આ વસ્તુનો ખ્યાલ રાખવો જરૂરી. અને બક્ષિસ છે
એક વખત આપ્યું એટલે એક ક્ષણે જ ટ્રાન્સફર થઈ ગયું હોવાથી પછી એને માટે વિલ બનાવવું જરૂરી નથી. સાહેબ આપણે જે અત્યારે વાત કરી, તમે જે સમજાવ્યું એ હિન્દુ લો માટે છે, તો બીજા ધર્મો માટે કઈ રીતના ટ્રાન્સફર થાય છે? બહુ જ સરસ પ્રશ્ન. ખાસ તો તમને અભિનંદન આપવા જોઈએ ભૌમિક, કે તમે બહુ ઝીણવટપૂર્વક વિચારો છો. પારસી અને ક્રિશ્ચિયન ઇન્ડિયન સક્સેશન એક્ટ છે, આજથી 100 વર્ષ પહેલા બનેલો, ઓકે 1925 નો કાયદો છે. હિન્દુ લો આપણે જે કહીએ છીએ તો હિન્દુ સક્સેશન એક્ટ કહીએ, એની મોટા ભાગની કલમ આ પ્રમાણે જ બનેલી છે. એટલે ક્રિશ્ચિયન, પારસી કે અન્ય કોઈ બીજી હિન્દુ સિવાયની જ્ઞાતિ એક્સેપ્ટ મુસ્લિમ, એ બધા માટે, જેમ કે હિબ્રુ, યહૂદી, એને ઇન્ડિયન સક્સેશન એક્ટ લાગ્યું. એને તમે હિન્દુ સક્સેશન એક્ટને એટ પાર ગણીને તમે ચાલી શકો. હવે આપણે મુસ્લિમ લોની દ્રષ્ટિએ જોઈએ. મુસ્લિમ લો શરિયા પ્રમાણે ચાલે છે. ક્યાંક કોઈક શરિયત કહે છે, કોઈ જગ્યાએ શરિયા શબ્દ વપરાય છે. તેના પ્રમાણે બક્ષિસ એટલે હિબા, અને વિલ એટલે વસિયા, જેના પરથી આપણે વસિયત નામું વાપરીએ છીએ. Okay. હિબાની અંદર એક વસ્તુ વધારાની છે, બક્ષિસનો સ્વીકાર થવો જોઈએ એટલું નહીં, પણ એ ફિઝિકલી સુપ્રત કરવામાં આવેલી હોવી જરૂરી છે. જોકે મોટે ભાગે ઇમૂવેબલ પ્રોપર્ટી, જંગમ મિલકત, એ ફિઝિકલી આપી જ દેવામાં. યસ. જેમ કે હું મારા પુત્રને એક બહુ મોટી રકમ હું એને આપું છું, તો મોટે ભાગે સ્વાભાવિક રીતે હું મારા ખાતામાંથી ચેક આપીશ, જે ચેક એ પોતાના ખાતામાં જમા કરે. યસ. એટલે ખાતામાં જમા થયો એટલે સ્વીકાર થઈ ગયો, યસ. અને એ ટ્રાન્સફર થઈ ગયું. એટલે સામાન્ય રીતે હિન્દુ લો પ્રમાણે બક્ષિસ છે એનો સ્વીકાર તો કરવામાં આવે છે, પણ ફિઝિકલ ટ્રાન્સફર એ વધારાની કન્ડિશન મોમેડન લો પ્રમાણે છે, ઓકે. મુસ્લિમ કાયદા પ્રમાણે. હવે વસિયાની બાબતમાં વિચારીએ. મુસ્લિમ તેની 1/3 મિલકત ઈચ્છે તે પ્રમાણે વસિયતનામું કરી શકે. ઓકે. બાકીની 2/3 મિલકત માટે બે રસ્તા રહે છે, કે શરિયાના જોગવાઈઓ પ્રમાણે એમાં જે વારસદારો હોય એને સરખે ભાગે મળે, અથવા તો એ વારસદારોની સંમતિ હોય તો મુસ્લિમ વ્યક્તિ પોતાના નામની મિલકતનું તેટલા પૂરતું વિલ બનાવી શકે, જે 1/3 થી વધારે. યસ. એટલે આ વસ્તુનો એક ખ્યાલ રાખવાનો હોય. બાકી તાત્વિક રીતે જોવા બેસીએ તો બહુ જાજો ફરક નથી, પણ ખાસ કરીને જ્યારે પ્રશ્નો આવે ત્યારે આવી બધી બાબતો બહુ અગત્યની બની જતી હોય. એની પછી એક સેટલમેન્ટ. સેટલમેન્ટ શું છે એ સ્પષ્ટ રીતે થોડું સમજાવશો? આમ જોઈએ ને તો આ પ્રશ્ન ઘણો મોટો છે. યસ. અગાઉ આપણે શરૂઆતમાં જે ચર્ચા કરી તે પ્રમાણે આપણી આર્થિક સંરચના એને જે રીતે આગળ વધી રહી છે, કુટુંબમાં એક કરતા વધુ સભ્યો, એટલે ઇકોનોમિક ડેવલપમેન્ટ કરવા માટે તમારે ડાયવર્સિફિકેશન એના માટે જરૂર. ક્યારેક કોઈકની સાથે ભાગીદારી કરવી, યસ. અને એક સમય એવો પણ આવે કે પછી તેમના કુટુંબીજનોના એમના પ્રશ્નો હોય એટલે એમને છૂટું પણ થવું પડતું હોય, કારણ કે એને પણ વિભાજન કરવું હોય કૌટુંબિક. એટલે આ સંજોગોની અંદર
સેટલમેન્ટ જરૂરી થતું હોય છે. એ આમ જોઈએ ને તો એક ઓવરઓલ પ્રકારનો કરાર છે. તમે સેટલમેન્ટને એક જાતનું MOU કહી શકો. ઓકે. આપણે ઘણી વખત એગ્રીમેન્ટ ને MOU બે જુદા જુદા કરવામાં આવે તો મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ આપણે જે કહીએ એ એક જાતનો કરાર જ છે ને. આમ જોવા બેસો તો કરારની વ્યાખ્યા પ્રમાણે શું છે કે એક વ્યક્તિ અથવા તો એક કરતા વધુ વ્યક્તિ એક નિર્ણય કરે કે આપણે આ રીતે વાત મૂકી અને એની સાથે બીજા બધા એગ્રી થાય યસ. એટલે એને એગ્રીમેન્ટ કહેવાય. એ એગ્રીમેન્ટને લખવામાં આવે તો તમે એને કોન્ટ્રાક્ટ કહો, અધરવાઇઝ મૌખિક હોય તો એગ્રીમેન્ટ કહેવાય. અને MOU એક જાતનો એગ્રીમેન્ટ અથવા તો કોન્ટ્રાક્ટ જ છે ને, બીજું શું છે? તો કરાર અને MOU વચ્ચે જેમ તફાવત નથી એમ સેટલમેન્ટ છે એક જાતનું MOU, પણ ભવિષ્યમાં વિખવાદને સ્થાન ન રહે માટે આ સેટલમેન્ટ કરવામાં આવે છે. સો ઇટ ઇઝ એ કન્ડિશનલ ટ્રાન્સફર. સૌથી પહેલા યાદ આવે. ઓકે. જેમ કે એક પરિવારનું વિભાજન થઈ ગયું છે તો એમાં અમુક બિઝનેસ, તમારી પાસે 4-5 જાતના બિઝનેસ છે તો બિઝનેસ A અમને મળે છે, બિઝનેસ B કોઈ બીજાને મળે છે, બિઝનેસ C ત્રીજાને મળે છે. એ બધાનું વેલ્યુએશન થાય છે. એ વેલ્યુએશનની અંદર તફાવતની રકમ એકબીજા વચ્ચે ટ્રાન્સફર કરવાનું નક્કી થાય છે. પછી કોઈને લીઝ હોલ્ડ વાળી પ્રોપર્ટી મળે છે તો કોઈને ઓનરશિપ વાળી મળે છે, બિઝનેસ ને એના પ્રમાણે. તો આ બધા વચ્ચે એક જાતનું જે સમજૂતી થાય એને સેટલમેન્ટ કહેવાય. એટલે સેટલમેન્ટની અંદર શું થાય કે દેર આર કન્ડિશન્સ કે આ મિલકત એને મળી છે એટલે B, C, D બાકી બધા એમાંથી ખસી જાય એટલે પોતાનો ભાગ જતો પડે, યસ. પોતાનો હક જતો પડે. પછી B ને મળે એમાં ACD ખસી જાય, C ને મળે એમાં ABD ખસી જાય અને D ને મળે એમાં ABC ખસી જાય. આ પ્રકારનું એક સેટલમેન્ટ થાય. પછી એ ઉપરાંત એ ટ્રાન્સફરને ઇક્વલાઇઝ કરવા માટે એ લોકોની વચ્ચે ઇન્ટ્રાવાઇવસ આપણે જે કહીએ એ એમાઉન્ટની કે કોઈક બીજી મિલકતની આપલે કરવાની હોય તો એ પણ એને કવરમાં કરી. ઓકે. એટલે એ મલ્ટિપલ ટાઈપ ઓફ એગ્રીમેન્ટ છે. અને આવું સેટલમેન્ટ હોય એટલે એની અંદર પોતાનો હક જતો કરવાનો હોય તો એને માટે જુદા જુદા દસ્તાવેજો પણ બને. એની કન્ડિશનની અંદર એવું પણ લખવામાં આવે કે આ મિલકત પિતાજીના નામની છે જે મિસ્ટર સિંહ ના નામે કરવામાં આવે છે, પણ એ માટે પિતાજી વિલ બનાવશે તો એનું ટ્રાન્સફર ક્યારે થાય? પિતાજીની હયાતી પછી. તો વિલ પણ સાથે સાથે બને. હવે એક મિલકત B ના નામે છે અને એને ટ્રાન્સફર કરવાની છે તો B છે એને ગિફ્ટ ડીડ કરી દે. એટલે સેટલમેન્ટની અંદર વિલ પણ આવી જાય, એની અંદર બક્ષિસ પણ કરવી પડે અને આવા મલ્ટિપલ એગ્રીમેન્ટ થવાની શક્યતાઓ ઘણી વધારે હોય છે. ઓકે. એટલે સેટલમેન્ટનું જે ડ્રાફ્ટિંગ છે એ એટલું બધું સાવચેતીથી કરવું પડે અને એવી રીતે કરવું પડે કે સેટલમેન્ટની અંદર કોઈ ખાંચ ન રહી જાય. નહીં તો ભવિષ્યની અંદર લાંબા ડિસ્પ્યુટને માટેના દરવાજા ખુલી જાય. એટલે આની અંદર માત્ર લીગલ નોલેજ કરતાંય એક વિઝડમનો પણ સવાલ આવીને ઉભો રહે છે જેને આપણે જ્યુરિસ્પ્રુડન્સ કહીએ છીએ, લીગલ વિઝડમ. તો એ સરખી રીતે ન્યાય થઈ શકે માટે આપણે એને જુદી રીતે ધ્યાનમાં રાખી અને એની ચર્ચા કરવી અને એને ધ્યાનમાં રાખી બધા પક્ષકારો સાથે બેસી એક ડ્રાફ્ટ કરવામાં આવે
એ ડ્રાફ્ટ કદાચ બની શકે કે 2-3 વખત એની અંદર ફેરફાર અથવા સુધારા વધારા અલ્ટિમેટલી એક ફાઇનલ ડ્રાફ્ટ બન્યા પછી બધા પક્ષકારોની સહી. ઓકે એટલે એક પ્રકારનો કન્ડિશનલ કોન્ટ્રાક્ટ છે. ઓકે એટલે જો કન્ડિશનનું પાલન ન થાય તો તેટલા પૂરતો એ કોન્ટ્રાક્ટ રદ થયેલો ગણાય અને એટલા પૂરતું ડેમેજીસ પણ જનરેટ થઈ જાય. કારણ કે એક પક્ષીય રીતે કરાર રદ કરવો તો એને માટે સામેવાળી પાર્ટીને નુકસાની પણ આપવી પડતી. યસ એટલે આ બધી વસ્તુ સ્પષ્ટ સારી રીતે સમજો. સો ઇટ ઇઝ a conditional agreement which will be revoked unless ઓકે all the conditions are fulfilled. એટલે આ કરાર છે એ બહુ નાજુક પ્રકારનો કરાર છે અને એ રિવોકેબલ છે. યસ બક્ષિસ રિવોકેબલ નથી. ગિફ્ટ છે એ જે ક્ષણે બીજા પક્ષકાર જેને બક્ષિસ મળે છે એના નામે મિલકત ટ્રાન્સફર થાય અથવા તો કબજો મળે યસ એ ક્ષણે બક્ષિસ પૂર્ણ થઈ જાય છે. અને વિલ તો મૃત્યુ પછી અમલમાં આવે છે. યસ એટલે આ તફાવત જરા ધ્યાનમાં રાખવાનો હોય. સેટલમેન્ટ પણ એક આપણા ઇકોનોમિક સેટલમેન્ટનો એક ભાગ છે અને યુઝ્યુઅલી સેટલમેન્ટ જ્યારે મલ્ટિપલ એગ્રીમેન્ટ કરવા પડે એવી સ્થિતિ હોય ત્યારે એક સરસ મજાનો MOU અથવા સેટલમેન્ટ કરવામાં આવે છે અને એ પ્રમાણે બાકીના દસ્તાવેજો પણ સાથે કરવામાં આવે છે. એની વચ્ચે બહુ લાંબો સમયગાળો રહેતો નથી જેથી આખે આખું જે સેટલમેન્ટ છે એ પૂરેપૂરું પાર પડી જાય. ઓકે અને જે આપણે શશીન્દ્રનના કેસની અંદર જોયું હોય એમાં આ જ ઇસ્યુ આવ્યો કે આ ગિફ્ટ હતી, સેટલમેન્ટ હતું કે વિલ હતું. ઓકે અને એમાં જ નામદાર સુપ્રીમ કોર્ટે પોતાનું અર્થઘટન આપ્યું હતું કે આ પ્રકારનું અર્થ જો હોય તો એને સેટલમેન્ટ કહેવાય. એટલે આ પોર્શન સેટલમેન્ટ છે, આ પોર્શન ગિફ્ટ છે ઓકે અને બાકીનું વિલ છે. એટલે આ સંજોગોની અંદર સેટલમેન્ટ આ રીતે બાકીના 2 થી સજ છૂટી. પછી આપણે જે જોવાનો વારો આવશે એની ઇન્કમ ટેક્સ ને બીજા જે ફિસ્કલ લોઝ ઉપર કઈ રીતે અસર પડે તે આપણે જોશું. સર ગિફ્ટ વિલ સેટલમેન્ટ ત્રણેય પ્રકારના દસ્તાવેજો વિશે આપણે બહુ સરસ રીતે તમારી પાસે સમજ્યા. હવે ત્રણેય પ્રકારના દસ્તાવેજોમાં સમાનતા કઈ કઈ છે અને કઈ કઈ જગ્યાએ અલગ પડે છે એ સમજાવો. આમ જોઈએ તો ત્રણેય દસ્તાવેજો ઘણે અંશે સમાન છે. અમુક અંશે જુદા તો પડે છે પણ ઇન્ટરમિંગલ ખૂબ થાય છે. હવે જો જોઈએ તો બક્ષિસના દસ્તાવેજમાં બક્ષિસ આપનાર અને બક્ષિસ લેનાર બંને વચ્ચેનો એક કરાર છે. યસ સેટલમેન્ટમાં પણ પક્ષકારો વચ્ચે કરાર છે. માની લઈએ 2 જ જણા છે યસ તો સેટલમેન્ટની અંદર શરતી પણ કરાર છે. જ્યારે વિલ જોઈએ તો એ યુનિલેટરલ કરાર છે. યુનિલેટરલ કરાર ન કહેવાય. એટલે ગિફ્ટ અને સેટલમેન્ટ એ ઇન્ટ્રાવાઇવસ કહેવાય. યસ જ્યારે વિલ છે એ યુનિલેટરલ છે. વિલનો અમલ મૃત્યુ પછી થાય. ઓકે બક્ષિસ તાત્કાલિક અમલમાં આવે. સેટલમેન્ટ કન્ડિશનલ હોય એટલે એ સબ્જેક્ટ ટુ ધ ફુલફિલમેન્ટ ઓફ કન્ડિશન અમલમાં આવે. બક્ષિસ કર્યા પછી લગભગ પાછી ન ખેંચાય ઓકે સિવાય કે એક્સેપ્શનલ સંજોગો જે આપણે ચર્ચી ગયા. વિલ ઈચ્છો એટલી વાર બદલી શકાય. સેટલમેન્ટની અંદર જો શરતો મૂકવામાં આવી છે
એ શરતો પૂર્ણ ન કરવામાં આવે તો એ કરાર વોઇડેબલ બની જાય છે. ઓકે. એટલે આ એક તફાવત છે. વિલનો અમલ મૃત્યુ પછી થાય. બક્ષિસ અને સેટલમેન્ટ તાત્કાલિક અમલ. વિલનું રજીસ્ટ્રેશન નથી. કરાવો તો સારી વસ્તુ છે. બક્ષિસ અને સેટલમેન્ટમાં રજીસ્ટ્રેશન જો સ્થાવર મિલકત હોય તો જરૂરી છે. યસ. સ્થાવર મિલકત સિવાયની જ મિલકત હોય એટલે જંગમ મિલકત હોય તો પાછું જરૂરી નથી. ઓકે. પણ મોટે ભાગે સેટલમેન્ટ બંને વસ્તુ કવર કરે છે. બક્ષિસમાં પણ બેમાંથી એક વસ્તુ હોઈ શકે એટલે એનું રજીસ્ટ્રેશન જરૂરી છે. બક્ષિસ અને સેટલમેન્ટની અંદર એઝ પર ધ વેલ્યુ તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, જ્યારે વિલને માટે સ્ટેમ્પ ડ્યુટી છે જ નહીં. એટલે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખવી પડે છે અને એ પ્રમાણે તમારે એક કે વધુ દસ્તાવેજો ક્યારેક કરવા. સામાન્ય રીતે બક્ષિસ અને વિલ એક સિંગલ ડોક્યુમેન્ટ. સેટલમેન્ટમાં સિરીઝ ઓફ ડોક્યુમેન્ટ હોઈ શકે છે. ઓકે. અમુક રજિસ્ટ્રેબલ હોય, અમુકનું રજિસ્ટ્રેશન ન કરવું. વિલની અંદર 2 સાક્ષીઓ જરૂરી છે. સામાન્ય રીતે બક્ષિસ અને બીજા દસ્તાવેજોમાં આપણે સાક્ષીઓ લેતા હોઈએ છીએ, પણ વિલની અંદર આ વસ્તુ કાયદા મુજબ પ્રસ્થાપિત કરેલી છે માટે જરૂરી હોય છે. બીજાની અંદર સાવચેતી માટે લેવામાં આવતા હોય છે અને મોટે ભાગે લેવાય છે. વિલની અંદર એક્ઝિક્યુટર હોય, બક્ષિસમાં એક્ઝિક્યુટર હોવા જરૂરી નથી. ઓકે. સેટલમેન્ટની અંદર આર્બિટ્રેટર હોઈ શકે કે ક્યાંક પણ ડિસ્પ્યુટ થાય યસ યસ. તો આર્બિટ્રેટર વચ્ચે આવી શકે અને એને માટે બધાએ એગ્રી થવું પડે કે આર્બિટ્રેટર જે ચુકાદો આપશે તે બધાને લાગુ પડશે અને બધા તેનું પાલન કરશે. એટલે આ જ મહત્વના તફાવતો અને સમાનતા છે. ઓકે. અને જુદા જુદા હેતુ માટે એ જુદી જુદા બનાવવામાં આવે છે. ઘણી વખત જ્યારે ઘણી બધી મિલકતો ફેમિલી સેટલમેન્ટ કે બિઝનેસ સેટલમેન્ટ થતું હોય ત્યારે કદાચ આપણે 3 પણ પ્રકારના દસ્તાવેજો બનાવવા પડે યસ. અને એક સર્વગ્રાહી સેટલમેન્ટ, સર્વગ્રાહી કન્સિલિએશનનો એક ભાગરૂપ બને છે. 3 પ્રકારના દસ્તાવેજ. યસ. આ બધી વસ્તુ સ્થળ, સમય, સંજોગો, સામાજિક પરિસ્થિતિ આ બધી વસ્તુને અનુલક્ષીને કરવાનું. આવકવેરા ધારાની 2 કલમો સૌથી વધારે યાદ રાખવાની, 56 અને 64. ઓકે. આવકવેરા ધારાની કલમ 56 એમ કહે છે કે અમુક પ્રકારની રિસિપિયન્ટ એટલે જે મેળવે છે એના હાથમાં એ આવક બને છે, પણ એમાં થોડા અપવાદ મૂક્યા છે. ઓકે. હવે ખાસ કરીને બક્ષિસના સંદર્ભમાં વિચારીએ તો કલમ 56(2) એ પ્રમાણે અમુક નિયત કરેલા સગાઓ છે, એમની પાસેથી બક્ષિસ મળી હોય, એ રિસિપ્ટ થઈ છે, છતાં પણ જે મેળવે છે એને માટે એ આવક નથી ગણાતી, મીન્સ એ કરમુક્ત છે. ઓકે. જેમાં માતા પિતા, ઓકે. દાદા દાદી કે નાના નાની, ઓકે. આ સમજી શકાય. પછી બીજું જીવન સાથી, પણ અહીંયા કલમ 64 અંગે હું થોડો વિચાર કરી શકીશ. ભાઈ ભાભી કે બેન બનેવી પાસેથી મળેલી બક્ષિસો, ઓકે. પુત્ર કે પુત્રવધુ, પુત્રી કે જમાઈ, પૌત્ર કે પૌત્રવધુ, પ્રપૌત્ર કે પ્રપૌત્રવધુ, એવી જ રીતે દોહિત્ર કે દોહિત્રવધુ,
અને પ્રદોહિત્ર અને પ્રદોહિત્ર વધુ. ઓકે. એમની પાસેથી મળેલી મિલકત પણ રિસિપિયન્ટના હાથની અંદર કરપાત્ર નથી. ઓકે. પછી સાડી સાધુભાઈ, શાળા શાળાવેલી, સાસુ સસરા, વડ સાસુ વડ સસરા, નણંદ અને નણદોય, જેઠ જેઠાણી, દિયર દેરાણી, આ સ્ત્રીઓ માટે. કાકા કાકી, મામા મામી, માસા માસી, ફોઈ ફુવા, આ બધા પાસેથી તમને જે બક્ષિસો મળે છે તે સંપૂર્ણપણે કરમુક્ત છે. ઓકે. કોઈ પણ મર્યાદા નહીં. ઓકે. હવે એની સામે અમુક વ્યક્તિ પાસેથી મળેલી જે નજીકના સગાઓ હોવા છતાં એ જે મેળવે છે એના ઉપર એને કર ભરવો પડે. ઓકે. હવે જેમાં માસા માસી પાસેથી મળેલી બક્ષિસ છે એ કરમુક્ત છે, યસ. પણ માસા માસીને કોઈ બક્ષિસ આપે તો માસા માસીના હાથમાં ઈ કરપાત્ર છે. એવી જ રીતે માસા સસરા કે માસી સાસુ એને બક્ષિસ આપી તો એ કરપાત્ર એમના હાથમાં. Yes, yes. બરોબર? પછી એવી જ રીતે મામા મામી, મામા સસરા કે મામી સાસુ એને આપેલી બક્ષિસ એના હાથમાં કરપાત્ર. પછી ફોઈ ફુવા કે ફોઈ સાસુ એને જો તમે આપો એની પાસેથી મળે તો તમને કરમુક્ત છે, પણ તમે એને આપો તો એને કર ભરવો પડે. એટલે રિવર્સ ઇઝ નોટ ઓલવેઝ ટ્રુ. યસ. એવી જ રીતે કોઈ પણ સગાના એચયુએફ ને તમે બક્ષિસ આપો ઓકે. તો એચયુએફ સગું નથી આવતું, યસ. એટલે એને મેળવનારના હાથમાં કરપાત્ર છે. બીજું થોડીક એ વાત ધ્યાનમાં રાખવાની કે કોઈને લગ્ન પ્રસંગે બક્ષિસ મળે તો 2 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કરમુક્ત છે. ઓકે. એ સિવાય એક 50,000 નું બેઝિક એક્ઝેમ્પશન પણ અસ્તિત્વ ધરાવે છે, વાર્ષિક 50,000 રૂપિયા. ઓકે. વસિયતમાં વ્યક્તિને કે એચયુએફ ને કંઈ પણ મળ્યું હોય, એટલે વસિયતનામાથી મળ્યું હોય કે વારસા સ્વરૂપે વસિયતનામા વગર મળ્યું, ઓકે. તો પણ એ કરમુક્ત છે. પછી એક આપણે શબ્દ જ્યારે અમે એસ્ટેટ ડ્યુટી ભણતા ને ત્યારે આવતો, ગિફ્ટ મોર્ટિસ કોઝા. થોડા સમયમાં મૃત્યુ થશે એવી જે તે વ્યક્તિને આશા હોય અને એ કોઈ સીધે સીધી બક્ષિસ આપી દે છે, જેમાં કોઈ કરાર ન હોય પણ ફિઝિકલ ટ્રાન્સફર થઈ. યસ. જેમ કે માજીને એમ લાગતું હોય કે અમુક સમય પછી એને મૃત્યુ થશે, એને 4 દીકરા છે, માજીએ હાથની અંદર 4 સોનાના કડા પહેર્યા છે અથવા તો પાટલા પહેર્યા છે, તો ઉતારીને એક પાટલો એક પુત્ર વધુને આપી દે છે. પણ નસીબનું કરવું માજી પાછા થોડા દિવસ જીવી જાય છે, તો એ મૃત્યુની આશંકાએ આપેલી ગિફ્ટ હતી, પણ એને વારસો ગણીને એને ટેક્સ ફ્રી ગણવામાં આવે છે. એટલે ગિફ્ટ મોર્ટિસ કોઝા એ પેલું છે. એવી જ રીતે ઘણી વખત શું હોય છે કે ઘણી સામાજિક સંસ્થાઓ ઘણી બધી રાહતો આપતી હોય છે. યસ. દાખલા તરીકે કોઈ એક ગરીબ વ્યક્તિ છે, હવે એને એવી માંદગી છે કે એમાં માંદગીમાં હોસ્પિટલનું બિલ થોડાક લાખ કે કરોડમાં આવે, તો એ સંસ્થા એમ કે ઓલ રાઈટ, અમે તમને 5, 25, 50 લાખ રૂપિયા અમે તમને ગિફ્ટ આપીએ છીએ. તો આવી રીતે કોઈ આવી સખાવતી સંસ્થાઓ દ્વારા આવા હેતુ માટે ખર્ચનું રિઇમ્બર્સમેન્ટ કરવાનું, તો તે કરમુક્ત છે. ઓકે. ખાસ કરીને સમજી શકાય કે આપણી સામાજિક વ્યવસ્થામાં ગરીબ માણસ અમુક ખર્ચ ન ભોગવી શકે. હવે જો એને એ ટેક્સેબલ આવક ગણવામાં આવે અને Yes. સરકાર એના ઉપર 30% જેટલો ભારે કર લે, યસ. તો સમજી શકાય કે એ માણસની હાલત છે
એ વધારે પડતી દયાજનક થાય, એને બદલે એમ લાગે કે આના કરતા મોત આવ્યું હોત તો સારું હતું. એટલે આ સંજોગોમાં આવી વસ્તુ ટેક્સ ફ્રી રાખવી એ જરૂરી છે. એવી જ રીતે COVID-19 સમયગાળા કોરોનાની સારવાર માટે કોઈ પણ વ્યક્તિ પાસેથી, હવે સંસ્થાય નહીં, ઓકે કોઈ પણ વ્યક્તિ પાસેથી તમને આર્થિક મદદ મળી જાય તો એ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી છે, સારવારના ખર્ચ પૂરતી. એમાં COVID-19 દરમિયાન કોઈ વ્યક્તિનું કોરોનાથી મૃત્યુ થયું અને એ સમયે ઘણીવાર રાજ્ય સરકારોએ, કેન્દ્ર સરકારે, અમુક સંસ્થાઓએ એને રાહત આપી. તો એ મૃત્યુના 12 મહિના દરમિયાન જો આવી રાહતો મળી હોય, કારણ કે હજી ઘણી વખત આની અંદરના કેસીસ ચાલતા હોય છે, ડિસ્પ્યુટેબલ બન્યા હોય છે, તો એ પણ ટેક્સ ફ્રી છે ગમે એટલું. હવે એની અંદર યાદ એ રાખવાનું કે અન્ય વ્યક્તિ પાસેથી મળેલી હોય તો 10 લાખ રૂપિયા સુધી, પણ સરકાર તરફથી કોમ્પેન્સેશન મળ્યું હોય તો એ ગમે એટલા રૂપિયા હોય, 10 લાખની મર્યાદા એને લાગુ પડતી નથી, એ સિવાયની ગમે એટલી રકમ તો પણ એ કરમુક્ત છે. એટલે આવા બાબતમાં તમારે આનો બહુ ધ્યાનમાં રાખી અને એ પ્રમાણે તમારું રિટર્ન કરવું જોઈએ. આ ઉપરાંત મેં કહ્યું કે વાર્ષિક 50,000 રૂપિયા સુધીની રકમ ટેક્સ ફ્રી છે. આપે જે મુજબ કીધું એ રીતના લગભગ બધી જ આવક છે એ કરમુક્ત છે. તો આપણે જે સેક્શન 64 છે ક્લબિંગ, એને કઈ રીતના કોરિલેટ કરી શકીએ? જે વ્યક્તિને ગિફ્ટ મળે છે એ ગિફ્ટ ખૂબ કરમુક્ત હોય છે, એ સમજી શકીએ. અમુક ગિફ્ટ કરપાત્ર છે એ પણ આપણે ચર્ચા કરી. સામાન્ય રીતે મોટી રકમની જો કોઈ ગિફ્ટ આપવામાં આવે તો એ વેડફી રાખવા માટે નથી અપાતી, એને કોઈક જગ્યાએ રોકવામાં અને એનું રોકાણ કરવું, એ પણ આવક ઉત્પન્ન કરે. એટલે આ બક્ષિસ મળેલી રકમ છે એનું રોકાણ તમને આવક આપે. સ્વાભાવિક રીતે બક્ષિસમાં જે મિલકત કે રકમ મળી હોય એની માલિકી બક્ષિસ મેળવનારની છે, એ આવક પણ એની જ છે. કાયદો સ્વાભાવિક રીતે. પણ કલમ 64 એ કહે છે કે અમુક સંજોગોમાં અમુક વ્યક્તિઓ વચ્ચે બક્ષિસનો વ્યવહાર થયો હોય અને એના રોકાણમાંથી કોઈ આવક ઉત્પન્ન થતી હોય તો બક્ષિસ આપનારની ન હોવા છતાં પણ એની આવક ગણી અને બક્ષિસ આપનારે એના ઉપર ઇન્કમ ટેક્સ દેવાનો, બક્ષિસ મેળવનારે નથી દેવાનું. ઓકે, આ એક લીગલ ફિક્શન આપણે જે કહીએ કે જેની આવક નથી એ ટેક્સ ભરે છે. એક હળવી ભાષામાં વાત કરીએ તો તમને ખ્યાલ હશે કે મકાન મિલકત છે એની આવકને માટે શબ્દ વપરાય છે એન્યુઅલ વેલ્યુ. એન્યુઅલ વેલ્યુની વ્યાખ્યા શું છે? જો આ મિલકત તમે કોઈને ભાડે આપવા માંગો તો એનું કેટલું ભાડું મળી શકે, કે પછી ભાડે આપી છે કે નથી આપી, પણ એના ઉપર તમારે કરવેરા ભરવા પડે. એટલે ન થયેલી આવક ઉપર કરવેરા ભરવા પડે. ક્લબિંગ ઓફ ઇન્કમ એવું જ છે કે જે વ્યક્તિ કરવેરા ભરે છે એને આવક થઈ નથી પણ એને કર ભરવો પડે છે. હવે આ સંજોગોમાં આપણે થોડાક ભાગ એ રીતે પાડીએ. એક, કોઈ વ્યક્તિ એની પત્નીને કે કોઈ સ્ત્રી એના પતિને કોઈ ગિફ્ટ આપે છે. જેમ કે પતિએ પત્નીને 1 કરોડ રૂપિયાની ગિફ્ટ આપી તો પત્નીને હાથમાં એ 1 કરોડ રૂપિયા ટેક્સેબલ ઇન્કમ નથી. પછી એને કોઈક યોગ્ય જગ્યાએ રોક્યા, માની લો કે ભાગીદારી પેઢી, એ પેઢીની અંદર એને 12% વ્યાજ મળી શકે, તો એ 12 લાખ રૂપિયા છે.
એના ઉપર પત્નીએ જ ટેક્સ દેવો જોઈએ ને Yes. સામાન્ય સંજોગોમાં. પણ આ સંજોગોમાં પતિએ આપેલી મિલકત એમાં રોકી છે, માટે એ 12 લાખ રૂપિયાની આવક પતિની આવક છે એમ ગણી અને પતિને એના ઉપર ટેક્સ ભરવો પડે. ઓકે. આ પરિસ્થિતિ. એવી જ રીતે માઇનોર ચાઇલ્ડને તમે કઈ આપ્યું તો એ ચાઇલ્ડ જ્યાં સુધી માઇનોર છે એ સમયગાળા દરમિયાન એમાં થતી આવક બક્ષિસ આપનારની આવક ગણવામાં આવશે. એવી જ રીતે તમે તમારી જમાઈને અને બીજી બાજુ પુત્રને માટે પુત્રની પત્ની તમે ગિફ્ટ આપી તો એમાંથી ઉદ્ભવતી આવક જમાઈની કે પુત્રવધુની નહીં ગણાય, પણ એ ગિફ્ટ આપનારની ગણવામાં આવશે. Okay. કલમ 64 ઇન નટશેલ બક્ષિસ પૂરતું આટલા અંશે લાગુ પડે છે. એ ઉપરાંત બીજી જોગવાઈઓ કલમ 64 ક્લબિંગની છે, પણ એ અત્યારે અસ્થાને છે એટલે આપણે ચર્ચા નથી કરતા. પણ બક્ષિસ આપવાને કારણે જે ક્લબિંગ થાય છે એના વિશે મેં આપને કહ્યું. એટલે ખાસ કરીને એને ક્યાં રોકવી એને ધ્યાનમાં રાખવું પડે. આમ જોઈએ ને તો આ હાર્શ કલમ લાગે, યસ. પણ હું જરા જુદી રીતે વાત કરું. આ એક ટેક્સ પ્લાનિંગનું બહુ મોટું શસ્ત્ર પણ છે. જેમ કે પુત્ર માઇનોર હોય ત્યારે તમે એક જમીન ગિફ્ટમાં આપી દો, પુત્રના હાથમાં એ ટેક્સેબલ ગિફ્ટ નહીં ગણાય. યસ. પણ પુત્ર મેજર થયો ત્યારે એ જમીનની કિંમત વધી ગઈ તો કેપિટલ ગેઇન પુત્રનો ગણાશે, કારણ કે હવે એ મેજર છે. યસ. અથવા તો તમે ટેક્સ ફ્રી સિક્યોરિટીમાં રોકાણ કરો, જેમ કે પીપીએફમાં રોકાણ કર્યું તો ગિફ્ટ પણ ટેક્સ ફ્રી છે, એમાંથી ઉદ્ભવતી આવક પણ ટેક્સ ફ્રી છે, Yes. કારણ કે પીપીએફ નું વ્યાજ ટેક્સ. યસ. એટલે જે આવક ઉપર કર ન લાગતો હોય એવી જગ્યાએ રોકાણ કરો. ઇવન લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીથી પણ આવી રીતે રોકાણ થઈ શકે. એટલે આવી રીતે જો તમારે રોકાણ કરવું હોય તો ગિફ્ટ ટેક બહુ સોલિડ ઇન્સ્ટ્રુમેન્ટ છે, કારણ કે અન્યથા એ વસ્તુથી જે તે વ્યક્તિને પોતાની આવક વધારે છે એ ઓછી થઈ જશે. યસ. જેના હાથમાં આવક આવે છે એ ટેક્સ ફ્રી પ્રકારની આવકમાં રોકાણ કર્યું હોવાથી એ સલામત પણ થશે અને એ આવક ઉપર કરવેરા ભરવાની નહીં. એટલે આ પ્રકારનું રોકાણ કરે, જેમ કે તમે કોઈ પોલિસીની અંદર તમારા માઇનોર ચાઇલ્ડને માટે તમે રોકાણ કરો. હવે પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ કંપની પોલિસી એવી બનાવે છે કે તમે અમુક વર્ષ સુધી રોકાણ કરો, પછી તમારે અમુક વર્ષ પછી તમારે કોઈ ટેક્સ તમારે પ્રીમિયમ ભરવું પડતું નથી. ત્યાર પછી જે તે વ્યક્તિને એ જીવે ત્યાં સુધી અથવા તો અમુક વર્ષની ઉંમર થાય ત્યાં સુધી દર વર્ષે અમુક રકમ પેન્શન રૂપે મળે. તો એ પેન્શન પાછું ટેક્સ ફ્રી હોય છે 10(10)(b) પ્રમાણે સેક્શન. તો આવી પોલિસી જો તમે તમારા માઇનોર ચાઇલ્ડને માટે લીધી હોય જે મેજર થયા પછી એને પેન્શન સ્વરૂપે મળવાની, તો એને તે સમયે આવક ઉત્પન્ન થઈ જાય અને આપણા હાથમાંથી એ મિલકત જતી રહી હોવાને કારણે આપણને એમાંથી આવક થતી ન હોય, માટે આપણામાં એડ ન થાય અને એક્યુમ્યુલેશન છે, એક્યુમ્યુલેટ થાય છે, મળતું નથી, માટે એ ટેક્સેબલ ઇન્કમ ગણાતી નથી. એટલે આ પ્રકારનું આયોજન યસ. તમે સારી રીતે કરી શકો અને એ બધી વસ્તુનો વિચાર કરીને આવું આયોજન કરાય. બસ એ સિવાય બીજું કોઈ પ્લાનિંગને માટે જરૂરી નથી. ઓકે. જેથી કારણે પણ આ પ્રકારનું પ્લાનિંગ લાંબે ગાળે સલામતી ઉત્પન્ન કરે, કાયમી આવક પણ ઉત્પન્ન કરે. અને મારી એક માન્યતા છે કે દરેક માણસે પોતાની આવકના અમુક ટકા રકમ બચાવવી જોઈએ.
એ બચત છે એ તમારી આવક ઉત્પન્ન કરે, જેને આપણે પેસિવ આવક કહીએ. યસ. આવી મારી માન્યતા એ તમે કમાવાનું શરૂ કરો ત્યારથી તમારી એક પેસિવ આવક હળવે હળવે ઊભી થતી જાય બચતને કારણે. પછી એ બચત તમે શેમાં કરો છો એ તમારી મરજીની વાત છે. યસ. તમે મ્યુચ્યુઅલ ફંડમાં રાખો, શેર્સમાં રાખો, એફડીમાં મૂકો, બેંક ડિપોઝિટ હોય કે પ્રાઇવેટ ડિપોઝિટ હોય, કોઈ પણ રીતે તમે તમારી એક પેસિવ આવક જે તમારા પૈસા ઉત્પન્ન જે એક્યુમ્યુલેટ થાય, તમે 25 વર્ષે કમાવાનું શરૂ કર્યું તો 35 વર્ષની ઉંમરે એની જે વાર્ષિક આવક છે એ જોઈને તમને સંતોષ થવો જોઈએ. યસ. 40 વર્ષની ઉંમરે તમારી પેસિવ આવક તમારા ઘર ખર્ચા કરતા 50% હોવી જોઈએ. ઓકે. 50 વર્ષની ઉંમર તમારા જે રેગ્યુલર ઘર ખર્ચો હોય એટલી આવક એ ઉત્પન્ન કરતી હોવી જોઈએ, અને ભલે તમે બીજી આવક ઉત્પન્ન કરીને તમારું ઘર ચલાવતા હો અને આ આવક એક્યુમ્યુલેટ થાય, પણ આવી રીતે પેસિવ આવક ઊભી થાય તો માણસને હાલના સંજોગોની અંદર સેટિસ્ફેક્ટરી લાઈફ જીવી શકાય. એટલે કરવેરાના આયોજનને માટે પણ ક્લબિંગ અને બીજી બાબતોનો યુઝ કરવો જોઈએ. કઈ રીતે કરવો એ જે તે વ્યક્તિની પોતાની વિચારસરણીની વાત છે. ઓકે સાહેબ, આપે જે મુજબ એક એક્ઝામ્પલ આપી દીધું, તો હવે એના વિશે થોડું વિસ્તૃત સમજવું છે કે લગ્ન સમયે જો કોઈને ગિફ્ટ મળે છે તો એ કરપાત્રતા વિશે થોડુંક આપણે ડિસ્કશન કરવું છે. ચોક્કસ ભાઈ, બોલ. હવે સાહેબ ફોર એક્ઝામ્પલ એના માતા પિતા તરફથી એને 50 તોલા સુવર્ણ મળેલું છે, સાસુ સસરા તરફથી 100 તોલા અલંકારો મળેલા છે, તો એની કરપાત્રતા શું છે? સામાન્ય રીતે કન્યાને આ આટલું સોનું મળે. હવે આજે ખ્યાલ તો હશે જ કે સોનું છે એનો ભાવ લગભગ 1,10,000 થી 1,20,000 રૂપિયા સુધી યસ. પર 10 ગ્રામ ભાવ Yes, ચાલે yes. છે. આ 24 કેરેટનો ભાવ છે. ઘરેણા લગભગ 22 કેરેટમાં. એટલે જો જોઈએ તો 22 કેરેટનો ભાવ 1 લાખ થી માંડીને 1,10,000 સુધી ગોઠવાય. અને એ પ્રમાણે જોતા આપણે કદાચ એક સરેરાશ કાઢી લઈએ 1,05,000 રૂપિયા 10 ગ્રામનો ભાવ, તો કન્યાને માતા પિતા પાસેથી 50 તોલા એટલે 1,05,000 પ્રમાણે ઘરેણાનું મૂલ્યાંકન કરીએ. આપણે બક્ષિસની અંદર એક વસ્તુ યાદ રાખવાની કે બક્ષિસમાં માત્ર કેશ એટલે રોકડ બક્ષિસ જ નથી ગણાય. સ્થાવર કે જંગમ મિલકત સ્વરૂપે બક્ષિસ મળી હોય તો એની ફેર માર્કેટ વેલ્યુ પણ ગણતરીમાં લઈ અને એના ઉપર કરપાત્રતા નક્કી થાય. જો નિયત સગા પાસેથી મળેલું હોય તો ન થાય, નહીં તો કરપાત્ર થાય. એના જેવી વાત છે. પણ તે વખતે એનું મૂલ્યાંકન કરવું પડે. એટલે આ દ્રષ્ટિએ જોતા કન્યાને માતા પિતા તરફથી 50 તોલા અને 1,05,000 10 ગ્રામનો ભાવ ગણીએ તો લગભગ 52,50,000 જેવું છે. અને સાસુ સસરાના 100 તોલા ગણીએ તો એ લગભગ 1,05,00,000 રૂપિયા થાય. હવે આપણે આગળ ચર્ચા કરી તે પ્રમાણે માતા પિતા અથવા સાસુ સસરા પાસેથી હવે આ મળે છે કન્યાને, એટલે આપણે કન્યાના સંદર્ભમાં વિચારવું. માતા પિતા પાસેથી મળેલ કલમ 56(2) પ્રમાણે ટેક્સ ફ્રી છે. એવી જ રીતે સાસુ સસરા પાસેથી મળેલી બક્ષિસ છે એ પણ કલમ 56(2) પ્રમાણે કરમુક્ત છે. એટલે આ સંપૂર્ણ બક્ષિસ લગભગ 1.5 કરોડ ઉપરની એ કરમુક્ત થશે. ઓકે. હવે હળવી વાત કહું, કન્યા કોઈ દિવસ પોતાના ઘરેણા વેચવાનું પસંદ નહીં કરે. એટલે વેચીએ નહીં ત્યાં સુધી નફો થાય નહીં. નફો ન થાય ત્યાં સુધી આવક થઈ ન કહેવાય. મૂલ્યાંકન વધે એટલે કન્યા જોઈને રાજી થાય. હવે એ રાજીપો છે એ ટેક્સેબલ નથી. એટલે ક્યારેય પણ કર ન ભરવો પડે તેવી વ્યવસ્થા લગભગ સર્જાય. એટલે આ સંજોગોમાં મળેલ બક્ષિસ પણ કરપાત્ર નથી, એમાં આવક ઉદ્ભવતી નથી, એટલે ક્લબિંગ થવાનો પણ સવાલ આવીને ઉભો થતો નથી.
એટલે સાસુ સસરા પાસેથી મળેલી બક્ષિસમાં થતો કેપિટલ ગેઇન જ્યારે થાય ત્યારે સાસુ સસરા જો હયાત હોય તો ક્લબિંગનો સવાલ આવીને ઊભો રહે. ઓકે. અને સાહેબ એમાં જ બીજો ક્વેશ્ચન કે ફોર એક્ઝામ્પલ વધાવો બધાય લખાવતા હોય છે, હાજી. તો એમાં શું લિમિટ આપણે ગણી શકાય? હવે એના આપણે ભાગ કરવા પડે. સૌથી પહેલા વધાવો જ્યારે આવે લખાવે તો આપણે એમાં આપનાર વ્યક્તિનું નામ અને રકમ લખતા હોઈએ. યસ યસ. બરોબર, આપણી ડાયરીમાં લખેલું. હવે એનું એક એક્સેલ શીટ બનાવી શકાય. નિયત સગાવાલામાં આવતા હોય 56(2) નીચે એની રકમ, સિરિયલ નંબર, મેરેજ વખતે પેલા હેડિંગ બાંધવાનું કે મેરેજ વખતે આ તારીખે મળેલું દાન ફલાણાના મેરેજ વખતે, પછી સિરિયલ નંબર, આપનારનું નામ, પછી જે રકમ લખવાની હોય છે ને રૂપિયા, એમાં સ્પેસિફાઈડ રિલેટિવ્સ અને અનસ્પેસિફાઈડ પર્સન્સ, આવા બે ભાગ પાડી શકીએ. યસ. હવે સ્પેસિફાઈડ રિલેટિવ પાસેથી મળેલું દાન છે એ તો ટેક્સ ફ્રી છે જ. યસ. બરોબર. હવે એક દાખલો ગણી લઈએ આપણે, હું રકમ જ કાઢું. 10 લાખ રૂપિયા વધાવો. ઓકે. એમાં 6 લાખ સ્પેસિફાઈડ રિલેટિવ પાસેથી છે, 4 લાખ અનસ્પેસિફાઈડ રિલેટિવ પાસેથી છે. બરોબર. તો 6 લાખ રૂપિયા તો ટેક્સ ફ્રી થઈ ગયા. યસ. હવે બાકી રહી 4 લાખની વાત. 4 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા મેરેજ સમયે મળેલી ગિફ્ટ છે, યસ. એટલે એ પણ ટેક્સ ફ્રી થઈ ગઈ. 50,000 નું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, એટલે 10 લાખની ગિફ્ટમાં માત્ર 1,50,000 રૂપિયા ટેક્સેબલ થાય. પણ ક્યારે? આ જે સમજવા જેવું છે એ ક્યારે? જો વધાવો કન્યાને કે વરને મળતો હોય તો. ઓકે. એના માતા પિતાને મળે તો એમના લગ્ન થતા નથી, માટે 2 લાખ રૂપિયાનો, કારણ કે જેના લગ્ન થાય છે એને આ 2 લાખ રૂપિયા મળે. એટલે કન્યાના કે વરના માતા પિતાને મળે તો પેલો 2 લાખ રૂપિયા છે એ એમના હાથમાં ટેક્સેબલ થઈ જાય. માત્ર 50,000 રૂપિયા બાદ જતા આવા સંજોગોમાં માતા પિતાને મળેલી રકમમાં 3.5 લાખ રૂપિયા ટેક્સેબલ થાય, અને વર કે કન્યાને એઝ ધ કેસ મે બી. અને આપણે 6 લાખ છે એ આપણે એમ ગણીએ કે જે કન્યાના સ્પેસિફાઈડ રિલેટિવ્સ છે એના માતા પિતાના પણ કદાચ સ્પેસિફાઈડ રિલેટિવ હોઈ શકે. જો એ ન હોય તો એ 6 લાખનો આંકડો પાછો બદલી શકે. પણ આપણે એ પ્રિઝ્યુમ કરીને ચાલીએ તો આ રીતે કરવાનું. એટલે પહેલા તો કોને મળે છે એ જોવાનું, અને એના પ્રમાણે ટેક્સેબિલિટી કા 3,50,000 અથવા તો 1,50,000 ટેક્સેબલ. ઓકે સાહેબ, એમાં જ આપણે આ તો કેસની વાત કરી, પણ ઇન કાઇન્ડ ઓફ બોલ્ડ છે અથવા અધર ધેન કેસ છે, એમાં સ્પેસિફાઈડ અથવા જે અનસ્પેસિફાઈડ તરફથી આપવામાં આવે તો એમાં કઈ રીતના ગણતરી થાય છે? એની અંદર માત્ર જે એસેટ મળી છે એનું વેલ્યુએશન કરવાનું હોય, બીજું કશું. ઓકે. હવે ઘણી વખત શું છે, આપણે એક હસવું આવે એવી બાબત છે કે એની વેલ્યુ કેમ કરવી. સ્થાવર મિલકત હોય, સામાન્ય રીતે લગ્નમાં આટલી બધી અવડી મોટી મિલકત દેવાય નહીં, સિવાય કે અતિશય મોટું કુટુંબ, અબજોપતિ કુટુંબ હોય તો વાત આખી અલગ થઈ જાય કે ભાઈ આ મહેલ તમને. પેલા જૂના જમાનામાં રાજા રજવાડાઓના લગ્ન થતા ત્યારે રાણી સાહેબાને રહેવા માટે રાણી સાહેબાના માતા પિતા તરફથી એક મિલકત દાનમાં આપવામાં આવતી, ગિફ્ટ આપવામાં આવતી. પછી બાળકનો જન્મ થાય ત્યારે આપતા, જેને કુંવર પછેડું કહે. એ વાત આપણે માટે અત્યારે, પણ જો આવી રકમ કોઈ દાનમાં આવી, ગિફ્ટ તરીકે, દાન તો ન કહેવાય પણ બક્ષિસ તરીકે આવી હોય, તો એ રકમ મેળવનારના હાથમાં એનું વેલ્યુએશન કરી અને એની ટેક્સેબિલિટી કરવાની. તો સ્થાવર મિલકતમાં જંત્રી વેલ્યુ છે, એ સિવાયની મિલકત હોય
તો એની ફેર રિયલાઇઝેબલ વેલ્યુ, ઓકે, એટલે એને વેચવા જાવ તો શું મળે? હવે પરિસ્થિતિ શું થાય કે મોટાભાગના લગ્નમાં, જ્યારે મારા લગ્ન થયા ને એ સમયે કુકર આપવાનો રિવાજ હતો. એટલે ઘરે 8-10 મિલ્ક કુકર થાય, કારણ કે 20-25 રૂપિયાનું આવું, હા હા, અને 100-150 રૂપિયાની અંદર કુકર મળી જતું. તો હવે એની વેલ્યુએશન શું કરવી? એ જો એને બિલ મૂક્યું હોય અને કહું લાવ નવું નકોર છે ને હું બદલાવી શકું એમ છું, તો હું એ 20-25 જેટલા રૂપિયાનું બિલ હોય એ પ્રમાણે વેલ્યુએશન. ન હોય તો હવે આ રમૂજી વસ્તુ Yes. થઈ જાય છે કે વેચવા જાવ તો મને ભંગારનો ભાવ મળે, હા, તો આપણે ભંગારનો ભાવ ગણવાનો. પણ મોટે ભાગે આવી રીતની નાની નાની વસ્તુઓની કોઈ વેલ્યુએશન કરી અને કોઈ ગણતું નથી, યસ, પોતાની આવક તરીકે બતાવતું નથી. અને એક કહેવત છે કે ડોન્ટ સ્પ્લિટ ધ હેર વર્ટિકલી. વાળ છે એ હજામ છે એ આમ આડા કાપશે, પણ એક વાળ ખેંચી અને આમ ઊભો ચીરો નહીં મૂકે. એમ વાળને ઊભો ચીરો મૂકવાની કોશિશ નહીં કરવાની. યસ, એટલે સામાન્ય રીતે આ વસ્તુ મૂકવામાં આવે. અને હું માનું છું ત્યાં સુધી તમે પણ ઇન્ડિયન પિનલ કોડ ભણ્યા છો, યસ, તો એને માટે એક જ્યુડિશિયલ પ્રોવિઝન છે, અને એ જ્યુરિસ્પ્રુડન્સમાં પણ કહે છે, જે અહીં પણ લાગુ પડે છે. ટ્રિવિયલ ઓફેન્સીસ આર નોટ ટુ બી પનિશ્ડ. આપણે અહીંયા બેઠા હોઈએ, કંઈક નાસ્તો પડ્યો હોય, પછી મને વેફર બહુ ભાવતી હોય તો તમારા પેલામાંથી હું વેફર લઈ તમારી ડીશમાંથી ને હું ખાઈ જાઉં, તો એને શું કહેવાય? ચોરી જ કહેવાય. તમને ધ્યાન નથી ને હું Yes. ઉપાડીને ખાઈ જ ગયો. અથવા તમને ખ્યાલ હોય તો તમે બોલ્યા નથી, તો એને લૂંટ કહેવાય. પણ એને માટે મને સજા ન કરાય. યસ, એની જેમ આવી બાબતોને માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ બહુ બોલતું નથી. યસ, પણ યસ, કેશ છે અને એ પણ જો સબસ્ટન્શિયલ, તો મારી દ્રષ્ટિએ એ બતાવવી વધારે સારું. હવે જ્યારે આ પ્રશ્ન કર્યો છે ત્યારે મને એક બીજી ઈચ્છા થાય છે કે માત્ર લગ્ન સમયની શા માટે? લગ્ન સિવાયના પ્રસંગોએ પણ ગિફ્ટ મળે. યસ, અમારા એક વડીલ હતા ને, એ એક વખત મારી મિસિસ છે, અમારા લગ્નને હજી બહુ થોડો સમય એટલે 1-2 વર્ષ થયા હતા, બાળકે હતું. તો મારા પુત્ર સાથે પોતાને પિયર જતી હતી. એટલે મારા મોટા બાપુજીએ અને મારા મિસિસને કહ્યું, શું મેઘના બોરડી ખંખેરવા જાય છે ને? એટલે મેં કહ્યું, બોરડી ખંખેરવા કેમ? કે બોરડીનું ઝાડ હલાવો ને એટલે થોડાક બોર નીચે Yes. પડે. એમ દીકરી માતા પિતાને ત્યાં જાય ને એટલે ખાડું કંઈક ભેગું કરીને લઈ આવે, યસ, પોતાને માટે કંઈક કપડું લઈ આવે, બાળકો માટે કંઈક લઈ આવે, એના જેવું હોય છે. એટલે કે આને હું બોરડી ખંખેરવાનું કહું છું. તો એવી જ રીતે બાળકોના જન્મ દિવસે, પતિ પત્નીના લગ્નના દિવસો, યસ, આવી એનિવર્સરી આવે, કોઈનો જન્મ દિવસ આવે, ત્યારે સગાવાલા પાસેથી કંઈક નાની નાની ગિફ્ટ મળતી Yes. હોય છે. આ ગિફ્ટને તમે મૂડી ખાતે જમા કરો તો એમાં ખોટું શું છે? યસ, એક તો 50,000 ની અંદર હોય આખા વર્ષમાં, એટલી બધી થાય નહીં. સિવાય કે આપણે અતિશય મોટું કુટુંબ, હા હા, તો 50,000 રૂપિયા સુધીની ગિફ્ટ છે એ ટેક્સ ફ્રી ગણી લેવામાં વાંધો શું છે? એ બાને આપણું નાનું બાળક હોય, યસ, એની મૂડી ઉત્પન્ન થાય. હવે સપોઝ કે તમારા કોઈ બાળકને વાર્ષિક 20,000 થી 25,000 રૂપિયા આવી રીતે જન્મ દિવસે ગિફ્ટ મળે છે, તો 18 વર્ષનું થાય ત્યાં સુધીમાં 4.5 લાખ રૂપિયાની મૂડી થાય. યસ, હવે આ રકમ તમે કોઈ પીપીએફ કે એવી સ્કીમની અંદર ભરતા હો તો એ લગભગ 14 થી 15 લાખ રૂપિયા થઈ ગઈ. યસ, દર વર્ષે 25,000 ભરો અને 18 વર્ષનો થાય ત્યાં સુધી ભરો તો લગભગ 12-13 લાખ રૂપિયા જેવી Yes. રકમ થઈ ગઈ. તો એને માટે તે સમયે મૂડી તરીકે કામમાં લાગે. યસ, એટલે જો એનો સદુપયોગ કરવાના હો તો ચોપડે લેવી કામ. યસ, 18 વર્ષ પહેલાના સોનાનો ભાવ જુઓ અને આજનો ભાવ જુઓ,
તો તમને લાગશે કે 18 વર્ષની અંદર લગભગ 8 થી 10 ગણો ભાવ વધ્યો છે. તો 10,000 રૂપિયાના ભાવે બાળકના જન્મ વખતે લીધેલું સોનું હોય એ આજે 10 ગણું થઈ ગયું છે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને યોગ્ય રોકાણ કરો તો કેપિટલ જનરેટ કરવા માટેનું આ યોગ્ય સાધન છે. એટલે એ દ્રષ્ટિએ પણ આવી ગિફ્ટનો ઉપયોગ થઈ શકે અને પાછી ટેક્સેબલ રહેતી નથી, ટેક્સ ફ્રી રહે છે. એટલે બાળકના હાથમાં જ જો ટેક્સ ફ્રી હોય તો ક્લબ શું કરશો? આર યુ ગોઈંગ ટુ એડ ઝીરો ઇન ધ હેન્ડ્સ ઓફ ધ ફાધર ઓર મધર કે જેને એની ટેક્સેબિલિટી લાગુ પડે છે? માઇનોર ચાઇલ્ડને માટે તમે જાણો છો તો પ્રમાણે આવી એક પરિસ્થિતિ છે કે માતા પિતા બેમાંથી જેની આવક વધારે હોય એની આવકમાં ક્લબ થાય છે. એટલે આ સંજોગોની અંદર આ એક ટેક્સ પ્લાનિંગનું સરસ ટૂલ છે. એ દ્રષ્ટિએ જો તમે જુઓ તો કંઈ ખોટું નથી. સાહેબ, આપણે આ ક્વેશ્ચન છે એ આપણા જે ટોપિક રિલેટેડ તો નથી, પણ એક મને ક્વેશ્ચન થાય છે કે એક સ્ત્રી અને પુરુષ પાસે કેટલું ગોલ્ડ હોય છે તો એ કરપાત્ર થતું નથી? હવે સૌથી પહેલી વાત, વેલ્થ ટેક્સ એક્ટ અસ્તિત્વમાં નથી એટલે સોના ઉપર વેલ્થ ટેક્સ ભરવાનો પ્રશ્ન આવતો નથી. ઓકે, આ સૌથી પહેલી વાત છે. જ્યારે વેલ્થ ટેક્સ હતો ત્યારે સોનાનું મૂલ્યાંકન કરવામાં આવતું અને એ પ્રમાણે કરપાત્રતા નક્કી કરવામાં આવતી, જે એની ફેર માર્કેટ વેલ્યુ. પણ સામાન્ય રીતે સરકારને એક બહુ મોટી આશંકા છે, ખાસ કરીને ભારત દેશ, કે જ્યારે પણ સર્વે તો સામાન્ય રીતે ઘરે નથી કરવામાં આવતું, પણ સર્ચ એન્ડ સીઝરનું ઓપરેશન થાય ત્યારે આવકવેરા ખાતું સોનાના ઘરેણાને ટાંચમાં લે, સીઝ કરે. એને માટે એક ગાઈડલાઇન્સ છે જેને સિટીઝન્સ ચાર્ટર કહે છે કે જેને ત્યાં રેડ પાડવામાં આવી છે એને અમુક હક્કો છે. એમાંનો એક હક એ છે કે સ્ત્રી પાસે 50 તોલા સોનું કે પુરુષ પાસે 25 તોલા સોનું હોવું એ સામાન્ય ગણીને એને ટાંચમાં ન લેવાય. એથી વધારાનું સોનું તમે ટાંચમાં લઈ શકો. એટલે આ એક મિનિમમ એમાઉન્ટ પ્રિઝ્યુમ કરવામાં આવી છે કે આટલું સોનું તો હોય જ. ઓકે, હવે સામાન્ય રીતે કુટુંબની અંદર જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે માતા પિતા, પતિ પત્ની અને 2 બાળકો એટલે 6 જણા ગણીએ તો પુરુષ માટે 25-25 ગ્રામ અને સ્ત્રી માટે 50-50 ગ્રામ સોનું તમે હોય એવું માનવામાં આવે છે. અચ્છા, બાકીના માટે શું? તો તમે જ્યારે ખરીદ્યું તેના આધારો તમારી પાસે હોય તો એ તમે રજૂ કરી શકો છો. એ ચોપડામાં રાખ્યું હોય, ચોપડે દર્શાવ્યું તો તમે ચોપડાની એન્ટ્રી રજૂ કરો એટલે એ તમારું ટાંચમાં લઈ ન શકાય, બીકોઝ ઇટ ઇઝ અ ડિક્લેર્ડ એસેટ, ડિસ્ક્લોઝડ એસેટ. એ સિવાયનું સોનામાં 25 તોલા અથવા 25 તોલા પર હેડ બાદ કરતા બાકીનું સોનું ટાંચમાં લઈ શકાય અને એને અનડિસ્ક્લોઝડ ઇન્કમ તરીકે ટેક્સ લઈ શકાય. આ પુરાવા તમે પાછળથી પણ રજૂ કરી શકો કે ભાઈ અત્યારે મને આ નથી મળતું, મળશે ત્યારે હું તમને આપીશ, એમ પણ કરી શકાય. અચ્છા, ત્યારે સર્ચ એન્ડ સીઝર ઓપરેશન વખતે તમે એમ કહી શકો કે મારી એક પરણેલી દીકરી છે, એ 10-12 દિવસ ફરવા માટે જતી અને એ આ ગામમાં જ રહે છે. તમે આવ્યા ત્યારે એ કેરાલા ફરવા ગઈ હતી એટલે એના ઘરેણાની પોટલી બાંધીને મૂકી ગઈ છે મારી પાસે. એટલે આ સોનું મારું નથી, છે મારા કબજામાં પણ એ મારું નથી. માટે તમે એને ટાંચમાં ન લઈ શકો.
આવા કારણો પણ આપી શકાય, એને માટેના યોગ્ય પુરાવાઓ પણ તમે રજૂ કરી શકો. આવા ઘણા બધા રસ્તાઓ હોય છે. અથવા તો તમે એમ કહો કે હું ધીરધારનો ધંધો કરું છું, મારી પાસે શાહુકાર તરીકેનું લાયસન્સ છે અને કોઈને લોન આપતા પહેલા હું ગોલ્ડ લોન આપું છું મુથુટ ફાઇનાન્સની જેમ, તો આ મારો બિઝનેસ છે એટલે મારી પાસે એનું સોનું છે. યસ. જે મેં સીલબંધ કવરની અંદર રાખ્યું છે ને એમાં એની સિગ્નેચર છે, તો એ સોનું ટાચમાં ન લેવાય, બીકોઝ આઈ એમ હોલ્ડિંગ ઓન બિહાફ ઓફ સમબડી એલ્સ, અને ધેટ ટુ એઝ અ લિયન. એટલે તમે એ લઈ જઈ ન શકો. આવા યસ. અનેક વસ્તુઓ. એટલે ટૂંકમાં મેક્સિમમ કેટલું હોવું જોઈએ એની કોઈ મર્યાદા નથી. મિનિમમ કેટલું પ્રિઝ્યુમ કરવામાં આવે કે આટલું તો હોય જ, એને માટેની આપણી પાસે મર્યાદા અત્યારે ધ્યાનમાં છે, પણ એથી વધુ હોઈ શકે. યસ. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ 1975 ની કટોકટી વખતે સિંધિયા કુટુંબમાં મહારાણી વિજયદેવી, વિજયા માતા સિંધિયા, જે મહારાણી તરીકે હતા, એમના પુત્ર માધવરાવ સિંધિયા મિનિસ્ટર થઈ ગયા હતા, એમના પુત્ર જ્યોતિરાદિત્ય સિંધિયા પણ અત્યારે મિનિસ્ટર છે. એમના મહેલમાં કૃષ્ણ ભગવાનની બહુ ઊંચી મૂર્તિ હતી ઠાકોરજીની, એ શુદ્ધ સુવર્ણની હતી. તો એમણે કહ્યું કે આ અમારી વંશ પરંપરાગત પૂજાની મૂર્તિ છે. એને માટે લિટિગેશનો થયા, સરકાર લઈ ગઈ હતી પણ એને પાછળથી છોડવું પડ્યું. એ બધી વસ્તુ સાચી, પણ આવું પણ હોઈ શકે. એટલે એવા ગ્રાઉન્ડ, એટલે સુવર્ણ કેટલું હોઈ શકે એની કોઈ મર્યાદા નથી. અને એ ડેઇટી છે, કુળ પરંપરાગત છે, એટલે એનું વેલ્યુએશન ન કરી શકાય, એટલે વેલ ટેક્સને માટે પણ ટેક્સેબલ નથી. વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ ડેઇટી? એનીથિંગ. સુવર્ણ મંદિર છે, એની છત સોનાથી બનેલી છે, એનું આજે વેલ્યુએશન કરો તો શું થાય? પણ એ ટ્રસ્ટની મિલકત હોવા છતાં વેલટેક્સ હતો તો પણ એના ઉપર વેલટેક્સ લાગી શકતો ન હતો, કારણ કે એનું વેલ્યુએશન ન કરાય, એ ન હોઈ શકે. એટલે આવું ઘણા બધા જોગવાઈઓ છે. પણ એ રીતે ધ્યાનમાં રાખી આપણે કેટલું સાબિત કરી શકીએ એમ છીએ કે આટલું સુવર્ણ મારી પાસે છે, અમારા કુટુંબના સ્ટેટસ પ્રમાણે અમારી આર્થિક પરિસ્થિતિ પાસે આટલું હોવું વ્યાજબી છે, તો એ માટે તમે દલીલ કરી શકો છો. સાહેબ, આમાં એક મારે એક સ્પેશિયલ ક્વેશ્ચન છે કે ફોર એક્ઝામ્પલ પુરુષના નામે મિલકત છે, સ્ત્રીના નામે પણ મિલકત છે, તો એ ટ્રાન્સફર એને કરવી છે, તો ટ્રાન્સફર એઝ અ પુરુષ ઓર એઝ અ સ્ત્રી કોને કરી શકે છે કાયદા મુજબ? સ્ત્રી અને પુરુષ કોને ગિફ્ટ આપવા માંગે છે એ એને પોતે નક્કી કરવાનો પ્રશ્ન છે. ઓકે. એ પ્રશ્ન જનરલ હોઈ શકે, કોઈ સ્પેસિફિક હોઈ શકે. કાયદો એને માટે કોઈ ખાસ એવું રિસ્ટ્રિક્શન નથી મૂકતો, પણ હિન્દુ વારસાધારો એક બાબતની અંદર સ્પષ્ટ છે કે સ્ત્રી ધન આપણે જેને કહીએ, સ્ત્રીને કોઈ પણ સ્વરૂપે મળેલી મિલકત, એ એને ગિફ્ટમાં મળી હોય, પોતે કમાયેલી હોય, એને વારસામાં પણ મળી હોય, એને કોઈ સેટલમેન્ટની રૂએ મળી હોય, આ બધી જ મિલકતને સ્ત્રી ધન કહેવાય. અને સ્ત્રી ધન એ ઈચ્છે તેને ટ્રાન્સફર કરી શકે. ઓકે. એટલે માની લો કે મોટી ઉંમરે વિલ બનાવે છે અથવા કોઈને બક્ષિસ આપે, તો એને માટે કોઈ રિસ્ટ્રિક્શન નથી. વિલ બનાવે છે તો આ મિલકત ક્યાંથી આવી, માટે એને આમ કરવું જોઈએ, એવા પ્રશ્નો પૂછવાનો સ્ત્રી માટે કોઈ શક્યતા નથી. એ મૂકે તો પણ કોર્ટ એમ કે સ્ત્રી ધન છે એને ગમે ત્યાંથી મળ્યું હોય તો પણ એને એની કઈ રીતે વ્યવસ્થા કરવી એ નક્કી કરવાનો સ્ત્રીને પોતાને અધિકાર છે. ઓકે. એટલે એની અંદર કોઈ કશું કહી શકતું નથી. તમારે વિલને માટેનો ઝઘડો હોય તો એ જ ખાલી એટલો હોઈ શકે કે આ વિલ અંડર અનડ્યુ પ્રેશર કરવામાં આવ્યું છે, અથવા તો
વિલ કરનારે આ વિલ નથી કર્યું, કોકે ફોર્જ કરવામાં આવ્યું Yes. છે, એવા બધા પ્રશ્નો હોઈ શકે. પણ આ પ્રશ્ન ન હોઈ શકે કે એને અધિકાર કયો હતો. એને અધિકાર છે. ઓકે. હવે એ જ બાબતમાં પુરુષ માટે આવે ત્યારે એક પ્રશ્ન ઘણી વખત ઉત્પન્ન થતો હોય છે કે પુરુષને આ મિલકત ક્યાંથી મળી છે. કારણ કે જો એને વારસાની રૂએ એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી મળી હોય તો હિન્દુ લો એમ કહે છે કે એના કુટુંબની માલિકીની મિલકત છે. એટલે અગાઉ આપણે જે ચર્ચા કરી તે પ્રમાણે કોઈ પુરુષ વારસામાં મિલકત મળી હોય અને એની હિન્દુ સંયુક્ત કુટુંબની પ્રોપર્ટી ગણાય તો એ પોતાના ભાગ પૂરતું વિલ કરી શકે છે. બાકીના માટે એ વિલ નથી કરી શકતો. આ એક મહત્વની મર્યાદા છે. બાકી પોતાના ભાગની રકમ અથવા તો પોતાની સ્વ ઉપાર્જિત મિલકત એ ગમે તેને દાનમાં આપી શકે. તે પોતાના સંતાનો સિવાય પણ કરી શકે છે ઓકે. અને એ વારસદાર બનાવી શકે છે. ઓકે. આપણે જો તમને કદાચ ખ્યાલ હોય તો બે બહુ અગત્યના મૂવી આવ્યા હતા જે બે જુદા જુદા સુપરસ્ટાર એમાં હીરો હતા. એ બંને સુપરસ્ટાર એની અંદર વૃદ્ધ વ્યક્તિનું પાત્ર ભજવતા હતા, સિનિયર સિટીઝન. એક પિક્ચરનું નામ અવતાર અને એમાં રાજેશ ખન્ના સુપરસ્ટાર હતા અને એમાં એમના પત્નીનો રોલ શબાના આઝમી નિભાવ્યો હતો. બીજું ચિત્ર એટલે બાગબાન, જેમાં અમિતાભ બચ્ચન અને એમના ધર્મપત્ની તરીકે હેમા માલિની હતા. બંનેમાં આ પ્રશ્ન આવ્યો હતો કે મારું સંતાન જો અમારું ધ્યાન રાખવા ન માંગે તો હું શા માટે એને વારસો આપું. આ સિનેમા ખૂબ ચાલ્યા હતા અને આ જ થિયરી ઉપર ચાલ્યા હતા અને એને સામાજિક અને કાનૂની બંને રીતે યોગ્ય ગણવામાં આવે છે. એટલે પુરુષ પોતાની સ્વ ઉપાર્જિત મિલકત માટે ગમે તે કરી શકે. જો એને વારસામાં મળેલી મિલકત એમ લખવામાં આવે, દાખલા તરીકે મારા પિતાશ્રી એમ લખે પોતાના વિલમાં કે આ મિલકત હું મારા સુપુત્ર ચિરંજીવી બકુલને આપું છું, તો એ મને વ્યક્તિગત રૂએ મળેલી છે, માટે મારી HUF ની પ્રોપર્ટી ન મળે. સમજાય એવું છે? કારણ કે મારા પિતાશ્રીની સ્વ ઉપાર્જિત મિલકત હતી. એને એમ નક્કી કર્યું હોય કે આ મારે દેવી છે. પણ જો એમ લખ્યું હોય કે એ મારા પુત્રના સંયુક્ત હિન્દુ સંયુક્ત કુટુંબને આપું છું તો એ મારી HUF પ્રોપર્ટી થઈ જાય છે. એટલે આ બધી બાબતોની અંદર કઈ રીતે મિલકત મળી છે એ કોર્ટ જોવાની છે અને એ જોઈને એ પોતાની રીતે નિર્ણય બાંધશે. ઓકે. બાકી મિલકતની વહેંચણી કેમ કરવી એ જે તે વ્યક્તિનો અધિકાર છે. એ ગિફ્ટથી કરે, સેટલમેન્ટથી કરે કે વિલથી. હવે આપણે જરા જુદી રીતે પણ વિચારીએ કે જે મિલકત પુરુષ ટ્રાન્સફર કરે છે તે વેચાણથી કરે છે. એ મિલકત પુરુષને તેના પિતા પાસેથી મળેલી. પિતાજીએ વિલ બનાવ્યું હોય કે મેં દાખલો આપ્યો કે મારા પિતાશ્રી વિલ બનાવે કે આ મિલકત હું મારા સુપુત્ર ચિરંજીવી બકુલને આપું છું, તો એ મારી સ્વ ઉપાર્જિત મિલકતની બરોબર વારસામાં મળેલી મિલકત ગણાશે. એટલે એને મારે વેચવા માટે, કોઈને ગિફ્ટ આપવા માટે મારે કોઈની મંજૂરી લેવાની જરૂર નથી. ઓકે. જો એ મિલકત વિલ સિવાય મળી તો જો એ મિલકત જે તે પુરુષના નામે ચડી ગઈ અને તે સમયે કોઈ વાંધો ન ઉઠાવ્યો તો સ્વાભાવિક છે કે એનો માલિક જે તે પુરુષ તો પણ કોઈ વાંધો ન હોઈ શકે. એક દલીલ ક્યારેક કરી શકાય કે અમને ખ્યાલ ન હતો કે ભાઈ પોતાના નામે ચડાવી.
પણ અમારો ભાગ તો થતો હોય, અને આ પ્રોપર્ટી ઇન્ટેસ્ટેડ છે એટલે અમારો ભાગ થાય, તો એ ક્વેશ્ચન ઓફ ફેક્ટ બને છે કે જે પુરુષના પિતાશ્રી અથવા માતુશ્રી દ્વારા એમની પાસે કેટલી મિલકત હતી, એમાંથી બહેનોને કેટલી આપી, અને પુરુષને શું મળ્યું, તે વખતે જે સેટલમેન્ટ થયું હોય એનો કોઈ લેખિત પુરાવો હોય તો એ પણ ખુદ પુરાવો. યસ. અને સૌથી છેલ્લે બહુ ઓછાને ખ્યાલ હશે, there is one law જેને એડવર્સ પોઝેશન એક્ટ કહે છે. જો કોઈ મિલકત માલિક ન હોવા છતાં એની પાસે 12 કે વધુ વર્ષ માલિકી હક તરીકે જે તે વ્યક્તિ ઉપભોગ કરતી તો એને એડવર્સ પોઝેશન કહેવાય. માલિક નથી પણ એ માલિક બરાબર પોતાનો ઉપયોગ કરે છે. તો સપોઝ કે પિતાશ્રીનું છે એ 20 વર્ષ પહેલા મૃત્યુ થયું અને પુરુષે મિલકત તરીકે પોતાના નામે 19 વર્ષ પહેલા ચડાવ્યું, તો એ 12 વર્ષ કરતા વધુ સમય થઈ ગયો છે, તો તમે ત્યાં સુધી તેની પાસે કેમ ન ગયા? માટે પણ બેનનો હક થતો નથી. ઓકે. એડવર્સ પોઝેશન એક્ટ પણ આ સમયે ઉપયોગમાં આવે છે. એટલે એ દરેક બાબતોની અંદર વન્સ અગેન ફેક્ટ્સ આર મોર ઇમ્પોર્ટન્ટ, અને એને માટેના પુરાવા આપણી પાસે શું છે એના ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ. ઓકે સાહેબ, ગિફ્ટ, વિલ અને સેટલમેન્ટ તમે બહુ સરસ રીતે સમજાવ્યું. ઇન ડિટેલ ઘણા ખરા આપણે એક્ઝામ્પલ ભણી લીધા. હવે અંતે વ્યુઅરને તમે શું કહેવા માંગો છો? આમ જોઈએ તો આર્થિક આયોજનને માટે આ ત્રણેય ઇન્સ્ટ્રુમેન્ટ પોતપોતાની રીતે ઉપયોગી છે. ખાસ કરીને જ્યારે વ્યક્તિ 50-60 વર્ષની ઉંમરે પહોંચે છે ત્યારે એ સમજે છે કે જ્યારે માણસનો જન્મ થાય ત્યારે એ આયુષ્યની એક મર્યાદા લઈને આવ્યો. આટલા સમયગાળા દરમિયાન એને અમુક આર્થિક સમૃદ્ધિ ભેગી કરી. એને ઘણી વખત ખાતરી પણ હોય છે કે એના પછીની પેઢી એ સમૃદ્ધિને આગળ ધપાવવા માટે સક્ષમ પણ છે. પણ જ્યારે એની ગેરહાજરી હોય ત્યારે વિખવાદોને કારણે કુટુંબની પ્રગતિ રૂંધાઈ ગઈ. માટે વહેલી તકે તેનું આયોજન કરવું પડે, એ જરૂરી છે. એટલે એ સંજોગોમાં ગિફ્ટ, વિલ અને સેટલમેન્ટ ત્રણમાંથી કોઈ પણ એક કે એથી વધુ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી પોતે એક સરસ આયોજન કરી શકે છે. એના માથા ઉપરનો બોજો દૂર થાય છે. જે તે સંતાનને યોગ્ય સમયે યોગ્ય રાહત સાથે એને મિલકત પણ મળે છે. એની શરતોનું પાલન વ્યાજબી રીતે કરવામાં આવતું હોય. એટલે આ સંજોગોની અંદર આવું આયોજન અમુક ઉંમરે પહોંચ્યા પછી કરવું અત્યંત જરૂરી છે. એટલે હું તમામ શ્રોતાગણોને એક ખાસ વિનંતી કરું કે તમે તમારી જિંદગીની અંદર આવું કોઈ સરસ આયોજન કરી રાખશો તો તમને એક સંતોષ પ્રાપ્ત થશે. વિલ બનાવવાથી તમારી મિલકત તમારી મટી નથી જતી, પણ એનું સરસ વ્યવસ્થિત રીતે ગોઠવણી થઈ ગઈ છે એનું તમને ખાતરી દે. જો બાળકો વચ્ચે ભવિષ્યમાં ઝઘડો થવાની શક્યતા ન લાગતી હોય તો તમે શું આયોજન કર્યું છે એને પણ જણાવી દેવામાં પણ વાંધો નથી. એટલે આ બધી વસ્તુ સામાજિક સંજોગોને લઈને લક્ષમાં રાખીને તમે કરો એ વધારે જરૂરી. તમે મને જે આ તક આપી મિત્રો સાથે વાર્તાલાપ કરી શકાય
એ માટે હું તમારો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ સર. ધન્યવાદ. સાહેબ આપે આપનો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાતો વિથ મૌલિક યુટ્યુબ ચેનલ તરફથી આપને ગિફ્ટ.